हरे हरे जय राधा माधव कुंज बिहारी जय गोपीजन वल्लभ गिरधरधारी यशोदानंदन व्रजजननंदन यशोदानंदन व्रजजननंदन यमुनधीर वनचारि यमुनधीर वनचारि जय राधा माधव कुंज बिहारी जय गोपीजन वल्लभ गिरधरधारी यशोदानंदन व्रजजननंदन यशोदानंदन व्रजजननंदन यमुनधीर वनचारि यमुनधीर वनचारि हरे कृष्णा कृष्ण कृष्ण हरे राम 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 हरे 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 कृष्णा कृष्ण कृष्ण हरे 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 राम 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 हरे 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 कृष्ण माता जी હરે કૃષ્ણ માતાજી. ખૂબ ખૂબ ધન્યવાદ. ખૂબ સરસ કીર્તન લીધું માતાજી. સ્પેશિયલી તમારું કીર્તન સાંભળવા માટે આજે અમે વહેલું આપણે લાઈવ પણ સ્ટાર્ટ કરી દીધું અને હું પણ આવી ગઈ. તો તમે બંધ કરી દીધું હું આવી એટલે. આપણી પાસે 2 મિનિટ તો વધી સમય હતો. હરી બોલ. હરે કૃષ્ણ માતાજી, દંડવત પ્રણામ. હરે કૃષ્ણ સાદર પ્રણામ પરેશ પ્રભુજી. હરે કૃષ્ણ સૌ વાલા વૈષ્ણવોને મારા હરે કૃષ્ણ સૌના સાદર પ્રણામ. આપ સૌનું ખૂબ ખૂબ હૃદયપૂર્વકનું સ્વાગત છે શ્રી શ્રી રાધા ગોવિંદા મંદિર ઇસ્કોન બેંગલુરુ તરફથી. જે લોકો મને જોવાઈ રહ્યા છે, માનસી માતાજી, પરેશ શાહ પ્રભુજી, મૌલિક કુમાર પટેલ પ્રભુજી, હરે કૃષ્ણ પ્રભુજી, લલિત કુમાર વેદ પ્રભુજી, વિનંતી માતાજી છે અને માહિને ગાંધી માતાજી, જેમ કે ખૂબ સરસ કીર્તન લીધું એમને. અને જે લોકો વિડીયો ઓફ કરીને પણ જોડાયા છે તે સૌનું ખૂબ ખૂબ હૃદયપૂર્વકનું સ્વાગત છે. આજે આપણા ક્લાસમાં સંખ્યા જોવાઈ રહી છે ઉત્તરાયણ પર્વના લીધે. હા ને, કઈ વાંધો નહીં, જોઈશું આજે. અને મેઘા માતાજી, હરિસુંદરદાસ પ્રભુજી, વર્ષા માતાજી, હરે કૃષ્ણ સાદર પ્રણામ પ્રભુજી. હરે કૃષ્ણ માતાજી, વર્ષા માતાજી, હરે કૃષ્ણ મેઘા માતાજી, હરે કૃષ્ણ આરતી માતાજી, હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. તો આજે આપણે શ્રી શ્રી રાધા ગોવિંદજીના ચરણોમાં વંદન કરીને, શ્રીલા પ્રભુપાદજીના ચરણોમાં વંદન કરીને આપણે મંગલાચરણથી સ્ટાર્ટ કરીશું. श्री श्री राधा गोविंद की जय. श्रीला प्रभुपाद की जय. ओम अज्ञानतिमिरान्धस्य ज्ञानाञ्जनशलाकया चक्षुरुन्मिलितं येन तस्मै श्रीगुरुवे नमः. श्रीरूपं એક મિનિટ, તમને સ્ક્રીન જોવાય છે? હરે કૃષ્ણ. ના માતાજી, મંગળચરણમાંથી જોવાય છે? ના, નથી જોવાતી. મંગલાચરણની નથી. હા, એટલે જ ખાલી બધી ફાઇલ જ દેખાય છે. એક જ મિનિટ, એટલા માટે જ મેં વચ્ચે પાછું રાખી દીધું. હવે જોવાય છે? હા માતાજી, જોવાય છે ને હવે? હા. હરે કૃષ્ણ. ઓમ અજ્ઞાનતિમિરાન્ધસ્ય જ્ઞાનાંજનશલાકયા ચક્ષુરુન્મિલિतं येन तस्मै श्रीगुरुवे नमः.
श्रीरूपं साग्रजातं सहगण रघुनाथान्वितं तं सजीवं साद्वैतं सावधूतं परिजनसहितं कृष्ण चैतन्यदेवं श्रीराधा कृष्णपादान् सहगण ललिता श्रीविशाखान्वितांश्च हे कृष्णा करुणा सिन्धो दीनबन्धो जगत्पते गोपेश गोपिका कान्त राधा कान्त नमोऽस्तुते तप्त काञ्चन गौराङ्गी राधे वृन्दावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः नमः ॐ विष्णुपादाय कृष्णपृष्ठाय भूतले श्रीमते भक्तिवेदांत स्वामिनीति नामिने नमस्ते सरस्वते देवे गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादी पाश्चात्य देशतारिणे जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद हरे कृष्ण हरे कृष्णा हरे कृष्णा कृष्ण हरे कृष्णा हरे कृष्ण हरे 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 राम राम हरे राम हरे राम राम हरे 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 कृष्णा कृष्ण माताजी। हरे हरे कृष्ण हरे माता कृष्ण माताजी। हरे हरे कृष्ण कृष्ण हरे कृष्ण माताजी। हरे कृष्ण सर्वेने। હરે કૃષ્ણ વેલકમ. ચાલો તો આજે અધ્યાય 9 ની ચર્ચાઓ આપણે કરવાના છીએ. એના પહેલા સેમ ક્વેશ્ચન બધા માટે 1 થી 8 અધ્યાયના નામ બોલવાના છે. ચાલો ફટાફટ આજે તો હેન્ડ રેઝ થવા જોઈએ. 1 બસ. કેટલું સિમ્પલ ક્વેશ્ચન હા, રોજ ફૂટેલું પેપર હોય. 3 પછી ખાલી નામ યાદ હશે ને તો આપણને એનું કનેક્શન યાદ રહેશે. કનેક્શન યાદ રહેશે તો ભગવદ ગીતા યાદ રહેશે. ભગવદ ગીતા યાદ રહેશે તો ભગવાન પ્રાપ્ત થશે ભગવાન ને. નાગરાજ હા, તો એટલા માટે ભગવદ ગીતાના ચેપ્ટર યાદ રાખવા ઇમ્પોર્ટન્ટ છે. ચલો માનસી માતાજી બોલો. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. અધ્યાય 1 કુરુક્ષેત્રની યુદ્ધમાં પાછળનું નિરીક્ષણ ગીતાનો સાર કર્મયોગ દિવ્ય જ્ઞાન કૃષ્ણ ભાવના કર્મયોગ કૃષ્ણ ભાવના યુક્ત કર્મ ધ્યાન યોગ પરમેશ્વરનું જ્ઞાન અને આજે ભગવત પ્રાપ્તિ નહીં 8મો ભગવત પ્રાપ્તિ આજે પરમ ગુહ્ય પરમ ગુહ્ય જ્ઞાન. હરી બોલ. યસ હેતલ માતાજી બોલો. ઉમેરવું છે તમારે? 1 થી 5 ના તમે કીધા ને નામ, કયું બોલું? કઈ નહીં, તમારે બોલવા હોય તો બોલો. 1 થી 8 ના નામ બોલો, વાંધો નહીં. આપણે સ્પીડ કુરુક્ષ- ચેક કરીશું કોને સ્પીડમાં બોલ્યા. કુરુક્ષેત્રની યુદ્ધ ભૂમિ પર સૈન્ય નિરીક્ષણ. હમ. ગીતા બીજો અધ્યાય ગીતા સાર. ત્રીજો કર્મયોગ. ચોથો દિવ્ય જ્ઞાન. 5મો કર્મયોગ કૃષ્ણ ભાવાયુગ કર્મ એટલે કર્મ સંન્યાસ યોગ. અને 6થો છે ધ્યાન યોગ આત્મ સંયમ યોગ. અને પરમેશ્વરનું જ્ઞાન જ્ઞાન વિજ્ઞાન યોગ. 7. વચ્ચે એક તમે ભૂલી ગયા, ચોથો. દિવ્ય જ્ઞાન જ્ઞાન કર્મ સંન્યાસ યોગ. દિવ્ય જ્ઞાન જ્ઞાન યોગ. હા. હા, બરાબર. ઓકે, ચાલો હરે બીજા કૃષ્ણ. કોઈને ટ્રાય કરવો છે? હરે કૃષ્ણ. થેન્ક યુ માતાજી. હરી બોલ. કરવો છે ટ્રાય કોઈને જેને હેન્ડરેઝ નથી કર્યો પણ એવું છે કે ના મને તો 3 અધ્યાયના નામ આવડે છે, મારે બોલવું છે, તો બોલી શકો છો. હા, ઓકે. યસ મેઘા માતાજી બોલો. તમારું માઇક માતાજી મ્યુટ છે, અનમ્યુટ કરો. અવાજ મને નથી આવતો કે બધાને નથી આવતો? નથી આવતો માતાજી. નથી આવતો. હા, તમારો અવાજ નથી આવતો માતાજી. કઈ નહીં, તમે ચેટ બોક્સમાં લખી દો, આપણે વાંચી લઈશું. હરે કૃષ્ણ. ચાલો તો
તમારે મને જવાબ આપવાનો છે. પહેલા અધ્યાયના અંદર શું હતું? કનેક્શન. ડાયરેક્ટ હવે આપણે ખાલી કનેક્શન લઈશું. પહેલા અધ્યાયમાં શું હતું? શું જોયું આપણે? 3 લોકોની મનસ્થિતિ. 3 લોકોની મનોસ્થિતિ. બરાબર. પછી બીજા દુર્યોધન વેલુભા પ્રભુજી વેલકમ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ માતાજી. બીજા અર્જુન અધ્યાયમાં શું હતું? અર્જુનને યુદ્ધ ન કરવાના 4 કારણો ને 5મું કારણ બીજા અધ્યાય. 5મું કારણ બીજા શંખનાદ. અધ્યાય. શંખનાદ પહેલા શંખનાદ. અધ્યાય. ઓકે, ચાલો પહેલો અધ્યાય થઈ ગયો હે ને, મૂવી નું સીન ક્રિએટ થઈ ગયું. હવે બીજા અધ્યાયમાં શું હશે? અર્જુનના યુદ્ધ ન કરવાના 5 કારણોના જવાબ. પ્રશ્નો ન કરો, 5 કારણોના હા, જવાબ. મેં 5 ગુહ્ય જ્ઞાન પ્રશ્નોના આપ્યું જવાબ. ને માતાજી, જવાબ. એ ગુહ્ય જ્ઞાન આપ્યું ને, હમ હું શરીર નથી આત્મા છું. હા, આજે આવશે હે ને, એ વચ્ચે આવશે હા, ક્વેશ્ચન. 3 આપણા ભગવદ્ ગીતાના 3 જ્ઞાન. બરાબર. ગુહ્યતર ને ગુહ્યતમ. ગુહ્યતમ અને ગુહ્યતર. બરાબર. એ આપણે જોઈશું આજે આગળ. પછી ત્રીજા અધ્યાયમાં શું હતું? બીજો અધ્યાય હતો ગીતાનો સાર, કે જેના અંદર ભગવાને બધું જ એક સાથે આપી દીધું. બરાબર, કે જે ભગવદ્ ગીતા આખામાં જે કહેવા માંગે છે, કારણ કે અલ્ટિમેટલી શું છે, બીજો અધ્યાયના અંદર 5 કારણો છે અને એના જ પ્રશ્નોના ઉપરથી આખી ભગવદ્ ગીતા છે, જે ભગવાને મોટું બધું જ બીજા અધ્યાયના અંદર આપી દીધું. હવે એના અંદર ભગવાને 2 વસ્તુ ઉપર ભાર મૂકી હતી. બરાબર, કર્મયોગ વિશે પણ કીધું અને બીજું જ્ઞાન યોગ વિશે પણ કીધું. તો હવે ત્યાં આગળ અર્જુનજી કન્ફ્યુઝ થઈ ગયા કે મારે જ્ઞાન યોગમાં આગળ વધવું કે પછી કર્મયોગમાં આગળ વધવું. બરાબર, કે હું યુદ્ધ કરું કે પછી હું જંગલમાં જઈને સંન્યાસી બની જાઉં, કે ભગવત પ્રાપ્તિ માટે હું કાર્ય કરું. હવે શું કરું, એના માટે અર્જુનજીએ પૃચ્છા કરી. એટલે અધ્યાય 3 ભગવાને કર્મયોગ વિશે ડિટેલમાં કીધું કે આવી રીતે કર્મ કરવું જોઈએ. એના પછી ભગવાને એમને જ્ઞાન યોગ વિશે કીધું. બરાબર, કે જ્ઞાન યોગ શું છે. એના પછી હવે ફરીથી અર્જુનજીને એવું કહે છે, અર્જુનજી એવું કહે છે કે આ બંનેમાંથી વધારે શ્રેષ્ઠ શું છે, જ્ઞાન યોગ કરવું કે કર્મયોગ કરવું. બરાબર ને. ત્યારે પછી ભગવાને જે ત્રીજા અધ્યાયના અંદર જે કર્મયોગ હતું એનું એડવાન્સ ફોર્મ, એટલે કે 5મો અધ્યાય કૃષ્ણ ભાવના યુક્ત કર્મ. બરાબર, એ આપણે કેવી રીતે કરવાનું છે એ આપણને કીધું, કે ભગવાનને સેન્ટરમાં મૂકીને આપણે જે કાર્ય કરીએ છીએ જે કૃષ્ણ ભાવના યુક્ત કર્મ કરવાનું છે. ઓકે. એના પછી હતો 6થો અધ્યાય. 6થા અધ્યાયના અંદર આપણે જોયું કે ધ્યાન યોગ વાળું હતું. બરાબર ને, અષ્ટાંગ યોગ આપણે જોયો. પછી 6 અધ્યાય પૂરા થયા. એના પછી 7મા અધ્યાયથી ભગવાન હવે ભક્તિ વિશેની વાત કરે છે, મતલબ કે પોતાના વિશેની વાત કરે છે. ભગવાન એમના વિશે જણાવે છે. તો 7મા અધ્યાયના અંદર ભગવાને એમને બધું કીધું હતું કે હું પાણીમાં સ્વાદ છું, સૂર્યચંદ્રનો પ્રકાશ છું. બરાબર ને, એમની 2 પ્રકૃતિ, એમની જે શક્તિ વિશે કીધું હતું, પરા અને અપરા વિશે કીધું હતું. પરંતુ ત્યાં આગળ 29મો ક્વેશ્ચન, શ્લોક જે છે થોડો ભારે આવી ગયો. બરાબર, પચાવી ન શકાય એવો આવી ગયો. એટલે અર્જુનજીને ફરીથી એવું થયું કે આ મને ખબર પડતી નથી, તો તમે મને એ સમજાવો. એટલે ભગવાન વાત ચાલુ હતી એમની અને વચ્ચેથી અર્જુનજીએ કીધું ઉભા રહો, હેન્ડ રેસ કર્યો. બરાબર, આમ સર ઉભા રહો એવી રીતે. બરાબર ને. પછી એમને શું કર્યું, એ પ્રશ્ન પૂછ્યા. અરે યાર. હરે કૃષ્ણ. મારો અવાજ આવી રહ્યો છે? હરે કૃષ્ણ. હા, આવે છે. હરે કૃષ્ણ. સ્ક્રીન દેખાય છે કે જતી રહી છે? જતી રહી છે માતાજી. ઓકે, કઈ નહીં, એને થોડીક વાર લાગશે આવતા. બરાબર, એમ પણ આપણું રિવિઝન ચાલુ રહ્યું છે અહીંયા આગળ, એટલે સ્ક્રીનની એટલી જરૂર નથી. બરાબર ને. તો હવે અહીંયા આગળ 8મા અધ્યાયના અંદર અર્જુનજીએ પ્રશ્ન પૂછ્યા. બરાબર, કયા પ્રશ્ન હતા બોલો? કોણ બોલશે? કયા 8 પ્રશ્ન હતા? 8માંથી 1-2 પણ કોઈને આવડતા હોય તો બોલો.
હરે કૃષ્ણ. બ્રહ્મ શું છે, અધ્યાત્મ શું છે, બરાબર, આદિદેવ શું છે, એ બધા પ્રશ્નો ત્યાં આગળ અર્જુનજીએ પૂછ્યા. બરાબર, ટોટલ 8 પ્રશ્ન પૂછ્યા. એ 8 પ્રશ્નના જવાબ ભગવાને 8મા અધ્યાયના અંદર આપ્યા. બરાબર ને, અહીં આગળ અર્જુનજીએ વચ્ચેથી એમને પૂછ્યું એટલા માટે ભગવાને 8મો અધ્યાય વચ્ચે આપ્યો. બાકી અત્યારે જે 9મો અધ્યાય છે એ 9મો અધ્યાય 8મા જે 7મો અધ્યાય છે એનું કન્ટિન્યુએશન છે. આમ કહેવા જઈએ તો એનું લેટેસ્ટ વર્ઝન છે. બરાબર, કે ફરીથી જોઈન કરવું પડશે મારે તો આને. તો ગઈકાલે આપણે જોયું, બરાબર ને, તો ડેથ ઓફ સાયન્સ હે ને, ડેથ માટેનું સાયન્સ આપણે જોયું કે આઈડિયલ ડેથ કેવું હોવું જોઈએ, હે ને. તો બધાને એ તો ખબર જ હશે. આજે ઉત્તરાયણ પણ હતી. બરાબર, બધાએ સારી રીતે દાન વિશેનું પણ આપણે ગઈકાલે ચર્ચા કરી હતી અને આજે પણ આવશે, હે ને, કે દાન કેવી રીતે શું કરવું જોઈએ પણ બધું આપણે જોઈશું આજે આગળ, હે ને. તો હવે અહીંયા ગાડી ભગવાન એમના વિશે કહે છે 9મા અધ્યાયના અંદર પરમ ગુહ્ય જ્ઞાન. બરાબર, તો પરમ ગુહ્ય જ્ઞાન, ગુહ્યનો મતલબ શું થાય? ચાલો તમારે મને કહેવાનું છે, ગુહ્ય એટલે શું? હરે કૃષ્ણ માતાજી, તમે ગુપ્ત જ્ઞાન. અચ્છા, સિક્રેટ સિક્રેટ માનસી માતાજી, માતાજીને હોસ્ટ આપો. હરે કૃષ્ણ માતાજી, મેં તમને હોસ્ટ આપ્યો. ઓકે. તેમ છતાં અહીંયા મારા પાસે ખબર નહીં કંઈક તો પ્રોબ્લેમ થઈ રહી છે. તમે લોકો એક કામ કરજો, સ્ટેન્ડ બાય રાખજો. ઇન કેસ કઈ જ વર્ક ના કરે તો તમારે સ્લાઇડ શેર કરવી પડે. કરવાની થાય તો કરું માતાજી, મેં તૈયાર જ છું. હા, તો માતાજી અત્યારે કરો ને, કારણ કે મને એવું લાગે છે કે અહીંયા થોડીક વાર લાગશે મને આ ચાલુ થતા. કરું. ઓકે, તો ગુહ્યનો મતલબ શું થાય છે બોલો? ગુપ્ત. હરે કૃષ્ણ માતાજી. આરતી માતાજીએ ફોન નો કર્યો. આરતી માતાજીએ. હા માતાજી, પછી કરું ક્લાસ. ચલો, ગુહ્યનો મતલબ થાય છે ગુપ્ત. બરાબર ને, અહીંયા ગાડી ભગવાને આ જે જ્ઞાન જે છે પરમ ગુહ્ય જ્ઞાન, બરાબર ને, ઇમ્પોર્ટન્ટ, બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. જેમ કે આપણા ઘરમાં ઘરેણા હોય, બરાબર ને, બહુ સારા એવા જ્વેલરી હોય, તો એ જ્વેલરી આપણે ક્યાં મૂકીએ છીએ એ કોને ખબર હોય? એ ઘરના કોઈક ઇમ્પોર્ટન્ટ વ્યક્તિને જ ખબર હોય ને. બધાને ખબર હોય? ના ખબર હોય. બરાબર ને, તો એવી જ રીતે ભગવાને જે આ અધ્યાય છે 9મો અધ્યાય જે છે એકદમ ભગવદ્ ગીતાની વચ્ચે, આમ જોવા જઈએ તો આપણે ભગવદ્ ગીતાના 18 અધ્યાય, બરાબર ને, તો વચ્ચેનો જે છે, બરાબર, એ પાર્ટ એટલે કે બહુ જ ઇમ્પોર્ટન્ટ પાર્ટ છે 9મો અધ્યાય, કે ઘરેણાને આપણે કેવી રીતે સાચવીએ છીએ. ઉપર પણ સોફ્ટ કવર હોય, નીચે પણ સોફ્ટ કવર હોય, ની વચ્ચે હોય, બરાબર ને. અને બધાને ખબર ના હોય, હે ને. જે ઇમ્પોર્ટન્ટ વ્યક્તિ હોય, અંદરના વ્યક્તિઓ હોય ને, એને જ ખબર હોય કે આ ગુહ્ય વસ્તુ છે. આ બધાને જણાવવાની જરૂર નથી, બધાને જણાવાય પણ ના. તો એવી જ રીતે ભગવાન આજે આપણને અહીંયા આગળ 9મા અધ્યાય વિશેનું જે જ્ઞાન આપે છે, પરમ ગુહ્ય જ્ઞાન. તો આપ બધા ખૂબ લકી છો, ભગવાનના ખૂબ નજીક છો, એટલા માટે આપણને આજે આ 9મા અધ્યાયનું જ્ઞાન આપણને મળી રહ્યું છે. ઘણા લોકો છે શું કરે, ભગવદ્ ગીતા વાંચે, બરાબર, ભગવદ્ ગીતા વાંચવા બેસે કે ના ના ચાલો ભગવદ્ ગીતા વાંચવી છે, વાંચવા તો આવે, અને પછી શું કરે, પહેલો અધ્યાય વાંચે, બીજો અધ્યાય વાંચે, ત્રીજો, બસ ત્રીજો અધ્યાય વાંચે ને પછી તો એવું થઈ જાય કે હા હા હા, મેં તો ભગવદ્ ગીતા વાંચી લીધી. ખાલી કર્મયોગ, બરાબર ને. ભગવદ્ ગીતામાં લખ્યું છે કે કર્મ કરવાનું છે, બરાબર. કર્મ કરતો જા, હાથ મારતો જા, હે ને. મદદ તૈયાર છે, ચિંતા કરીશ નહીં. બસ આટલું જ છે, બીજું કઈ છે નહીં, હે ને. તો આજે આપણને અહીંયા ગાડી ભગવાન કહે છે, કેમ? કારણ કે 9મા અધ્યાય સુધી પહોંચવું એ કઈ ઈઝી વસ્તુ નથી, બરાબર. જે લોકો પહોંચી જાય છે એ લોકો લકી છે, ભગવાનના નજીક છે, જે ભગવાનના મિત્ર છે, જે ભક્ત છે, એ લોકો અહીંયા આવી જાય છે. અને આજે આપણા ભગવદ્ ગીતાનો 50% કોર્સ કમ્પ્લીટ થઈ જાય છે. હરી બોલ,
હે ને બધા લોકો આપણે આજે 9 દિવસથી સાથે છીએ અને હવે આટલું ને આટલું જ આપણે આગળ વધવાનું છે. તો કોઈકને એવું થાય કે ભાઈ 9મો અધ્યાય આપણે કમ્પ્લીટ કર્યો, હવે મારે આગળ નથી જવું, બરાબર ને? તો હવે 9 અધ્યાય સુધી તો આવી ગયા, તો હવે આટલો ટાઈમ આપણે પાછળ જતા પણ આટલું જ લાગશે અને આગળ જતા આટલું જ લાગશે, બરાબર? દરિયાની એકદમ વચ્ચોવચ આપણે આવી ગયા છે. તો હવે અહીંયાથી પાછળ જવાનો કોઈ મિનિંગ રહેતો નથી, બરાબર? જોઈએ આપણે તો નેક્સ્ટ માતાજી. તો જે આ 9મો અધ્યાય છે એને આપણે ટોટલ 4 ભાગમાં વિભાજિત કર્યો છે. એના અંદર જે 1 થી 3 જે શ્લોક છે એના અંદર કૃષ્ણ જે જ્ઞાનને પ્રગટ કરવાના છે તેના વિશેનો મહિમા કરે છે. એના પછી ઐશ્વર્ય જ્ઞાન કૃષ્ણનો આ વિશ્વ સાથેનો સંબંધ દર્શાવે છે. પછી વિવિધ પ્રકારના ઉપાસકો વિશે વાત છે અને છેલ્લે કૃષ્ણ ભક્તિની મહિમાની વાત છે. નેક્સ્ટ માતાજી. તો અહીંયા ગાડી ભગવાન પહેલા જ શ્લોકના અંદર કહે છે, પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા, પ્રિય અર્જુન, તું કદાપી મારી ઈર્ષા કરતો નથી, તેથી હું તને આ પરમ ગુહ્ય જ્ઞાન તથા સાક્ષાત્કાર વિશે જણાવીશ કે જાણીને તું ભૌતિક અસ્તિત્વના સર્વ કલેશોમાંથી મુક્ત થઈ જઈશ. કોણ કે છે? ભગવાન કોને કે છે? અર્જુનજીને. અને શું કે છે? તું કદાપી મારી ઈર્ષા કરતો નથી, એટલા માટે આ પરમ ગુહ્ય જ્ઞાન ભગવાન આપણને આપવા માંગે છે, બરાબર ને? તો આપણને થાય કે ઈર્ષા કોણ કરે છે? ભગવાનની ઈર્ષા કોણ કરી શકે? બરાબર ને? આપણને થાય કે ઈર્ષા એટલે શું? તો આપણને થાય કે આપણે તો ક્યાં ભગવાનની ઈર્ષા કરીએ છીએ? ભગવાનની ઈર્ષા કરી છે એટલા માટે જ અત્યારે આપણે ભૌતિક જગતમાં છીએ. બાકી તો જે ભગવાનની ઈર્ષા નથી કરતા એ તો ભગવાનના નિત્ય ધામના અંદર છે, બરાબર? એમના નિજ ધામમાં છે. આપણે ઈર્ષા કરી છે, કંઈક ને કંઈક રીતે ભગવાનની સામે બળવો પોકાર્યો છે, એટલે જ આપણે અહીંયા ગાડી છીએ, બરાબર ને? તો અહીંયા શું છે કે આ અર્જુનજી વિશે તો આપણે આગળ પણ એમને કીધું ને કે અર્જુનજી ભગવાનની કોઈ ઈર્ષા કરતા નથી, એ તો એમના નિત્ય પાર્ષદ, એમના ભક્ત છે, બરાબર ને? આગળ પણ આપણે જોયું નરનારાયણ સ્વરૂપના અંદર પણ એમની સાથે જ હતા, એ હંમેશા એમની સાથે છે. પરંતુ અહીંયા આગળ ભગવાન જે કાંઈ પણ જ્ઞાન આપે છે એ અર્જુનજીના પ્રશ્નોના નિવારણ, અને અર્જુનજીના પ્રશ્નો એ કોના પ્રશ્નો છે? એ આપણા પ્રશ્નો છે. અર્જુનજી માત્ર નિમિત્ત છે, બરાબર ને? આપણે કોઈ મીટિંગમાં કેમ કશે ગયા હોય ને તો ત્યાં આગળ બધાના વિશે એક વ્યક્તિ ઉભો થાય, હે ને? કે આ વાળો એક આ ગ્રુપ છે અને આ ગ્રુપનો એક આ લીડર છે. હવે ગ્રુપના અંદર જેટલા બી પ્રશ્નો હોય ને બધા એક એક જણા થઈને ઉભા થઈને ના પૂછે, પણ એ ગ્રુપ લીડર હોય ને એને પાસ કરે કે ભાઈ આ પ્રશ્નો પૂછ, તો આનું નિરાકરણ શું હોય? તો એ લીડર, બરાબર ને? તો અર્જુન જે અહીંયા ગાડી શું છે? લીડર છે. એ આપણને રિપ્રેઝેન્ટ કરે છે, આપણા પ્રશ્નો છે, હે ને? તો અહીંયા ગાડી ભગવાન આપણને કહે છે કે તું કદાપી મારી ઈર્ષા કરતો નથી ને, તેથી હું તને આ પરમ ગુહ્ય જ્ઞાન તથા સાક્ષાત્કાર વિશે જણાવીશ, બરાબર ને? તો સાક્ષાત્કાર એટલે કે શું? કે આપણે જયારે ભગવાન વિશે જાણીએ છીએ, જે દિવ્ય જ્ઞાન જે છે એ કેવું છે? સાક્ષાત્કાર ભગવાનનું. ને આપણું આગળના શ્લોકના અંદર કહેશે કેવું છે કે આત્માને સાક્ષાત્કાર કરનારું છે, કે એ જાણીને ભૌતિક અસ્તિત્વના સર્વ કલેશોમાંથી મુક્ત થઈ જવાય છે. નેક્સ્ટ માતાજી. તો ભગવદ્ ગીતાના 3 ગુપ્ત સત્ય કયા છે? બોલો. ઘણા બધાને ખબર છે. હેન્ડ રેઝ કરો. કોને કોને આવડે છે પહેલા તો એ જોઈએ આપણે. ભગવદ્ ગીતાના 3 ગુપ્ત સત્ય. કોઈ નહીં? મારો અવાજ આવે છે? માનસી માતાજીનો હેન્ડ રેઝ થયો. ચાલો બોલો માનસી માતાજી. 3 ગુપ્ત સત્ય કયા કયા છે ભગવદ્ ગીતાના? હરે કૃષ્ણ. યસ, ગુહ્યતમ, ગુહ્યતર અને ગુહ્યતમ. ગુહ્યતમ અને ગુહ્યતર. હરી બોલ. બરાબર. ગુહ્ય, ગુહ્યતમ અને ગુહ્યતર. તો ગુહ્ય શું છે? બોલો. ગુહ્યમાં શું આવશે? ગુહ્ય એટલે હું કોણ છું? હું આત્મા છું, શરીર નથી. એટલે હું સરસ. કોણ? ગુહ્યતમ એટલે મારો ભગવાન સાથે સંબંધ શું છે? મારો ભગવાન સાથેનો સંબંધ શું છે? અને ગુહ્યતર એટલે ભગવાન કોણ છે? ભગવાન કોણ છે? તમે ઉલટું બોલો છો એવું નથી લાગતું? ચાલો કોણ ક્લેરિફાઈ કરશે? હા માતાજી. હા, થર્ડ વાળું સેકન્ડ માં આવે અને સેકન્ડ વાળું થર્ડ માં જાય.
હા ના માતાજી. હા હરે ગુહ્ય કૃષ્ણ એટલે હું કોણ છું? હમ હું શરીર નથી, આત્મા છું. અધ્યાય 2 અને 3 એ હા છે એ ગુહ્ય જ્ઞાન છે. પછી ભગવાન કોણ છે, જે 7.7 શ્લોક છે, એ ગુહ્યતમ. ભગવાન કોણ છે એ ગુહ્યતર. હમ અને 7મા અને 8મા અધ્યાયમાં અને 9મા અધ્યાયમાં અને 18મા અધ્યાયમાં જે આપ્યું છે કે ભગવાન સાથેનો આપણો સંબંધ શું છે અને એ સંબંધ કેવી રીતે સ્થાપવાનો છે, એ ગુહ્યતમ, જે મન મના ભવ મત ભક્તો વાળો શ્લોક છે એ. નમસ્કાર. હરે હમ કૃષ્ણ. હરે કૃષ્ણ. થેન્ક યુ પ્રભુજી. બરાબર. તો અહીંયા ગાડી લલિત પ્રભુજીએ આપણા બધાનું કન્ફ્યુઝન દૂર કરી દીધું છે. બરાબર. ગુહ્ય, ગુહ્યતર અને ગુહ્યતમ. બરાબર ને? તો ગુહ્ય એટલે કે હું કોણ છું? હું શરીર નથી, આત્મા છું. પછી બીજો છે ભગવાન કોણ છે. બરાબર. અને ત્રીજું આપણો ભગવાન સાથેનો સંબંધ શું છે. નેક્સ્ટ માતાજી. નેક્સ્ટ સ્લાઇડ કરશો માતાજી, કે મારામાં જ નથી દેખાતું? નહીં. ઉપર તમે બહુ નીચે જતા રહ્યા છો માતાજી. બસ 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 આજ રહેવા દો, આજ રહેવા દો, આજ રહેવા દો. ઓકે. હા. તો અહીંયા ગાડી 9.2 માં ભગવાન શું કહે છે કે રાજ વિદ્યા રાજગુહ્ય, હે ને, પવિત્રમ અતિમુત્તમમ. એટલે કે આ જ્ઞાન કેવું છે? રાજ વિદ્યાનું, એટલે કે સર્વે વિદ્યાઓનો રાજા છે, સર્વ રહસ્યોમાં સાર્વધિક ગુહ્ય છે, વિશુદ્ધતમ જ્ઞાન છે અને સાક્ષાત્કાર દ્વારા આત્માનો પ્રત્યક્ષ અનુભવ કરાવે છે. તેથી તે ધર્મની પૂર્ણતા છે, તે અવિનાશી છે અને આચરવામાં સુખદ છે. કેવું છે? તો એ સર્વે રાજાઓનો, બરાબર, વિદ્યાઓનો રાજા છે. અને આ કેવું છે? આગળ પણ આપણે જોયું ને, આગળના અધ્યાયમાં રાજર્ષિઓ માટે હતું, અને રાજા અને ઋષિઓ માટે હતું. અને અત્યારે શું આપણા માટે છે? પણ નહીં. આપણને તો કેમ આપણને મળ્યું છે? કારણ કે આપણા તો આચાર્યોની આપણા ઉપર કૃપા થઈ છે, એટલે આપણે અત્યાર સુધી આપણે આ ભગવદ્ ગીતાના આ જ્ઞાનને લઈ રહ્યા છે. બાકી આપણી એવી કોઈ લાયકાત નથી કે આપણે આ જે રાજ વિદ્યા છે એને આપણે પામી શકીએ. બરાબર. અને સર્વ રહસ્યોમાં સર્વાધિક ગુહ્ય છે. એને જેટલા પણ રહસ્ય આપણે આગળના શ્લોકના અંદર આવશે, કેમ આપણે આને રાજવિદ્યા કહ્યું છે? કારણ કે અત્યારે આપણા સમયના અંદર જેટલા પણ વિદ્યાઓ છે ને, બરાબર, જેટલું પણ ભણતર છે કે જે કાંઈ પણ છે, એ બધું કેવું છે? અધૂરું છે. પરંતુ ભગવદ્ ગીતાનું જે જ્ઞાન જે છે એ કેવું છે? પૂર્ણ છે અને સર્વાધિક ગુહ્ય છે. કારણ કે ભગવાન વિશેની જે ખરેખરી જે નોલેજ જે છે કે ભગવાન કોણ છે અને આપણો એમની સાથેનો સંબંધ શું છે, બીજે ક્યાંય નથી. બરાબર. એ અહીંયા ગાડી જ છે. ઘણા બધા લોકો એવા છે કે જે જ્ઞાન યોગના આગળ વધે છે, ધ્યાન યોગમાં આગળ જાય છે, પરંતુ એ લોકોને છેલ્લે એ નથી ખબર પડતી કે ભગવાન કોણ છે અને મારો ભગવાન સાથેનો સંબંધ શું છે. એટલું તો ખબર પડી જાય છે કે હું શરીર નથી, આત્મા છું, પરંતુ એની સાથે આ બે જે વસ્તુ છે એ લોકોને ખબર પડતી નથી. એ અહીંયા ગાડી ભગવાન કે છે ભગવદ્ ગીતાના અંદર. અને કેવું છે કે સાક્ષાત્કાર દ્વારા આત્માનો પ્રત્યક્ષ અનુભવ કરાવે છે. તમે લોકો ઘણા કેટલી બધી બેચથી સલંગ અહીંયા ગાડી તમે લોકો અપિયર થઈ રહ્યા છો. સવારથી લઈને સાંજ સુધી અલગ અલગ બેચના અંદર એક ને એક રિપીટ. બરાબર. આ ને આ જ પીપીટી ત્યાં આગળ પણ ચાલતી હોય, બધું જ. તેમ છતાં આપણે એને શું કરીએ છીએ? એને સાંભળીએ છીએ. એટલે કેવું છે? આચરવામાં સુખદ છે અને આપણી આત્માનો અપ્રત્યક્ષ અનુભવ આપણને કરાવે છે. એ તો જે અનુભવ કરે છે એ લોકોને ખબર પડતી હશે. અને કેવું છે? અવિનાશી છે. બીજા બધા નોલેજ કેવા છે કે દરેકના અંદર ક્યાંક ને ક્યાંક શું થાય છે? અપડેટ આવતા રહે છે. પરંતુ ભગવદ્ ગીતાના આ નોલેજના અંદર કોઈ જ અપડેટ આવતું નથી. એ જેવું પહેલા ભગવાને કીધું હતું અત્યારે પણ એવું જ છે. આપણે જ્યારે જોઈએ છે ને ઇવન ત્યારે આપણને એવું લાગે કે આ તો નવું છે, આ તો નવું છે. બરાબર. આપણે મોબાઈલ લીધો હોય તો મોબાઈલના અંદર પણ દર 15 દિવસે, દર મહિને, દર 6 મહિને અપડેટ આવે છે. બરાબર. નવું વર્ઝન આવે છે. મતલબ શું થયું કે જૂનું હતું એના અંદર કંઈક પ્રોબ્લેમ હતી, એટલા માટે હવે નવું આપણે અપડેટ કરવાનું છે. બરાબર. આપણે કોવિડ જોયું. કોવિડના અંદર શું હતું? પેલી વેક્સિન આવી તો એ વખતે કીધું કે ભાઈ આ વેક્સિન લેવાથી આપણે આવું બધું થાય છે, આટલા બધા ફાયદા છે. અને જેવા 2 વર્ષ પૂરા થયા પછી આપણને ખબર પડી કે ઓ, આ વેક્સિનમાંથી તો આવી સાઈડ ઇફેક્ટ થતી હતી. બરાબર. એટલે શું થયું કે પહેલા જે શોધ્યું હતું એના અંદર પછીથી ખબર પડી કે ભાઈ આના અંદર તો આવું છે. બરાબર ને? તો એ બધું કેવું છે? એના અંદર અપડેટ આવ્યા કરે છે. એ અધૂરું છે. પરંતુ જ્યારે આ ભગવદ્ ગીતાનું જ્ઞાન જે છે અવિનાશી છે. બરાબર. એના અંદર કોઈ જ અપડેટ નથી. એ જેવું છે એવું ને એવું જ છે. નેક્સ્ટ માતાજી.
તો ભગવદ્ ગીતાને અહીં રાજ વિદ્યા શા માટે કહેવામાં આવે છે? બરાબર, સર્વે રાજા વિદ્યાઓનો રાજા. કેમ? અત્યારે જ આપણે કીધું કે દરેક વિદ્યા, આપણે બીજા જેટલા પણ જ્ઞાન છે એ બધાના અંદર શું થાય છે? અપડેટ આવે છે. જ્યારે ભગવદ્ ગીતાના અંદર કોઈ જ અપડેટ આવતું નથી. અને કેવું છે? પૂર્ણ જ્ઞાન છે. જ્યારે બીજું બધું આપણે જોવા જઈએ તો કેવું છે? અપૂર્ણ છે. આપણને એવું લાગે કે આપણે સાયન્સ ભણી અને પૂર્ણ થઈ જઈએ છીએ, બરાબર, કે તો બહુ બધા આપણે ભણેલા ગણેલા થઈ જઈએ છીએ, પરંતુ જે ખરેખર લાઈફ જીવવા માટે જે બેઝિક વસ્તુની જરૂર છે એ આપણે પૂરી નથી કરી શકતા, બરાબર ને? પછી કે હું શરીર નથી, હું આત્મા છું, અને આ જે 3 જે ગુહ્ય સત્ય જે છે એ સત્યને કોઈ જણાવી શકતું નથી. એટલા માટે આપણે જેટલા પણ સાયન્સ જે છે, જેટલા પણ શિક્ષણ છે, એ શિક્ષણનો રાજા કોણ છે? ભગવદ્ ગીતા છે. નેક્સ્ટ માતાજી. તો અહીંયા આગળ જે શત્રુ વિજેતા, જે મનુષ્યો ભક્તિમાં શ્રદ્ધા ધરાવતા નથી, તેઓ મને પ્રાપ્ત કરી શકતા નથી, તેથી તેઓ આ ભૌતિક જગતમાં જન્મ મરણના માર્ગે પાછા આવે છે. હવે ભગવાન કહે છે કે કોણ આ જે લોકોને આ ભગવદ્ ગીતાનું જ્ઞાન નથી ને, એ લોકોનું શું થાય? બરાબર ને? તો જે લોકોને ભક્તિમાં શ્રદ્ધા નથી, ભક્તિમાં શ્રદ્ધા નથી એટલે કે ભગવાન કૃષ્ણમાં જેમને શ્રદ્ધા નથી, એ લોકો એવું માને કે ના ભાઈ, ઇસ્કોન વાળા તમે તો આવીને એવું કહો છો કે ભગવાન કૃષ્ણ જેટલા ભગવાન છે, બીજા બધા ભગવાન નથી. અને એ લોકોને શું છે? અલ્ટિમેટલી શ્રદ્ધા નથી. ના, ખાલી ભગવાન કૃષ્ણ એ ભગવાન ના હોવા જોઈએ, બીજા બધા અમારા બી તો ભગવાન છે, બરાબર. બીજા બધાના આપણે બીજા બધા વ્યક્તિઓને આપણે જોઈએ, બીજા બધા ધર્મના લોકો, એ લોકોને એમના પોતાના ભગવાનમાં કેટલી શ્રદ્ધા છે ને શ્રદ્ધા. તો એ લોકો શું કરે? ગમે ત્યારે ગમે ત્યાં બેસીને નમાજ પડવા માંડી જાય, ગમે ત્યાં શું કહે, એ લોકો એવરી સન્ડે એ લોકો બીજા બધા ચર્ચમાં જતા હોય. મતલબ કે એમને ત્યાંથી જે કાંઈ પણ આપવામાં આવે છે એના અંદર એમને પૂરું શું છે? શ્રદ્ધા છે. જ્યારે આપણને આપણા જ ભગવાનના અંદર શ્રદ્ધા નથી. આપણે શું કરીએ છીએ કે આપણા તો ઘણા બધા ભગવાન છે ભાઈ, હે ને? તો આ ખાલી ભગવાન કૃષ્ણ એકલા જ ભગવાન ના હોઈ શકે. જાણે આ તો આપણે જાતે બધું શું કહે લખ્યું હોય ને, એવું પણ અહીંયા આગળ ભગવાન જાતે કે છે, બરાબર. આજના જ અધ્યાયના અંદર આવશે કે ભગવાન કહેશે કે હું પિતા છું, માતા છું, બરાબર, પરમ પિતા પણ હું જ છું. એ આજે ભગવાન આપણને કહેશે. તો અહીંયા આગળ કહે છે કે જે શત્રુ વિજેતા, જે મનુષ્ય ભક્તિમાં શ્રદ્ધા ધરાવતા નથી, બધું જ કરે છે, હઠ યોગ કરે છે, જ્ઞાન યોગમાં આગળ વધે છે, કર્મમાં આગળ સારા સારા કર્મ કરે છે, પરંતુ એને એ નથી ખબર કે ભગવાન કૃષ્ણ એ અલ્ટિમેટ આપણો ગોલ છે. એવું એને ખબર નથી. ભગવાન કૃષ્ણમાં એને શ્રદ્ધા જ નથી. તો તે લોકો ભગવાનને પ્રાપ્ત ક્યારેય કરી શકતા નથી, અને તેઓ આ ભૌતિક જગતના જન્મ મરણમાં પાછા ને પાછા ફર્યા કરે છે. જે લોકો કર્મી હોય છે, સકામ કર્મી હોય છે, એ લોકો શું કરશે? પાછા ને પાછા અહીંયા ગાડી આવશે, બરાબર. સ્વર્ગમાં જશે, સુખ પ્રાપ્ત કરશે, પાછા આવશે. નેક્સ્ટ શ્લોકના અંદર આપણે જોઈશું. નેક્સ્ટ માતાજી. તો આ સમગ્ર જગત, હવે ભગવાન અહીંયા ગાડી કહે છે, શું કહે છે? કે આ સમગ્ર જગત મારા વડે, મારા અવ્યક્ત રૂપમાં વ્યાપ્ત છે. સર્વ જીવો મારામાં છે, પરંતુ હું તેમનામાં નથી. આના વિશે શું કહેવા માંગે છે? ચલો, આ અહીંયા ગાડી સેન્ટેન્સ ભગવાને કીધું કે બધા મારામાં છે પણ હું એમનામાં નથી. નેક્સ્ટ સ્લાઇડ કરજો માતાજી. એના વિશે તમને શું લાગે છે? આમાં શું કહેવા માંગે છે? શું સમજવું આપણે આનાથી? બધા જીવો મારામાં છે પણ હું તેમનામાં નથી, કેવી રીતે સમજીશું? હરે કૃષ્ણ માતાજી. અચિંત્ય ભેદાભેદ છે ને? અચિંત્ય ભેદાભેદનો પ્રશ્ન છે. ચૈતન્ય મહાપ્રભુએ આપણી સામે આ લાવીને મૂક્યું છે, હે ને? ખરેખરું જે જ્ઞાન જે છે એ. યસ લલિત પ્રભુજી, હરે કૃષ્ણ. આમ આપણે ભગવાનના અંશ છીએ એટલે આપણે ભગવાનમાં તો છીએ, પણ ને ભગવાન પરમાત્મા રૂપે તો આપણામાં છે જ, પણ ભગવાન જે આપણે આમ આ અચિંત્ય કીધું છે એટલે ન સમજી શકાય એવું છે. પણ સમજવું હોય ખાલી આપણે પ્રેક્ટિકલી, તો એમ કહી શકાય કે ભગવાન છે એ જે મૂળ સ્વરૂપ છે એમનું, એ ત્યાં ગોલોક વૃંદાવનમાં છે, એટલે એ આપણામાં નથી. એમ સમજવા માટે આ રીતે સમજી શકાય, એટલે એ આપણામાં નથી. અને માતાજીને જે બ્રહ્માંડ દર્શન કરાવ્યું હતું એમાં આવીને બધું જ ભગવાનમાં છે એ એમણે બતાવ્યું. હરે કૃષ્ણ. હરે બોલ. થેન્ક યુ પ્રભુજી. બરાબર. તો અહીંયા ગાડી આપણને ખબર પડે કે બધા જીવો મારામાં છે પરંતુ હું તેમનામાં નથી. તો આપણે કેવી રીતે જોઈ શકીએ? તો એક ભગવાને અહીંયા ગાડી બ્રહ્માંડ દર્શન કરાવ્યું, બરાબર. બ્રહ્માંડની લીલા અત્યારે પણ આપણે વૃંદાવનમાં જઈએ તો બ્રહ્માંડ ઘાટ છે ત્યાં આગળ, જ્યાં ભગવાને માટી ખાધી હતી, બરાબર ને? તો આ લીલાના અંદર શું થાય છે? એકવાર ત્યાં આગળ એમના ગોપ બાળકો છે ત્યાં આગળ એમની સાથે માટી ખાધી હોય તો ત્યાં આગળ બલરામજી યશોદા માતાને કહે છે કે ભાઈ કાના એ તો માટી ખાધી. તો યશોદા માતા આવીને પૂછે છે, કાના તારું મોઢું ખોલજો, તો એ માટી ખાધી છે, બરાબર ને? તો ભગવાન કહે છે કે ના, મેં તો માટી નથી ખાધી, હે ને? તો એવું કહે છે કે આ બલરામ તો કહે છે કે તું એ માટી ખાધી છે.
કે એ તો એમ જ કે છે બરાબર. તો એમ કરતા કરતા આગળ વાત ચાલે છે. બહુ સારી એવી લીલા છે, બહુ જ રસપ્રદ લીલા છે. તો પછી એવી રીતે યશોદા મૈયા આગળ તો ચાલે ના ને, તો એવી રીતે એમને મોઢું ખોલીને બતાવ્યું. તો મોઢાના અંદર યશોદા મૈયા શું જોવે છે? તો આખું બ્રહ્માંડ જોવે છે બરાબર. તો એ વખતે ભગવાને અમને બ્રહ્માંડ દર્શન કરાવ્યા હતા. ચાલો બીજું કોને આપ્યું હતું આવું દર્શન? ભગવદ્ ગીતાના અંદર. તો ભગવદ્ ગીતામાં તો આપ્યું હતું, મહાભારતના અંદર આપ્યું છે દુર્યોધન ને જોયું છે માતાજી. હરે કૃષ્ણ. દુર્યોધને જોયું છે. મિની વિશ્વ દૂધમાં જાય છે ને ભગવાન ત્યારે. હરી બોલ. થેન્ક યુ. હા, મિની વિશ્વરૂપ ત્યાં આગળ બતાવ્યું હતું બરાબર. અહીંયા ગાડી ભગવાને એમનું બ્રહ્માંડ દર્શન અહીંયા બતાવ્યું છે યશોદા માતાને. તો આપણને ખબર પડે કે ભગવાન ક્યાં છે? બધી જ જગ્યાએ છે, કણ કણમાં છે, બધી જ જગ્યાએ ભગવાન છે. પરંતુ આપણા બધામાં ભગવાન નથી, હે ને? અચિંત્ય ભેદાભેદનું છે. આ શું કહેવાય? તમે રીડ પણ કરશો તો આપણને થોડું ખબર પડશે. નેક્સ્ટ, ભગવાનને સમજવા બહુ ડિફિકલ્ટ છે, હે ને? પરંતુ જો શ્રદ્ધા રાખીશું તો ભગવાનને સમજી પણ શકાય છે. ઓકે. તેમ છતાં મારા વડે ઉત્પન્ન બધી જ વસ્તુઓ મારામાં સ્થિત રહેતી નથી. મારા યોગ ઐશ્વર્યને તો જો કે હું સર્વ જીવોના પાલન કરતા છું અને સર્વત્ર વ્યાપ છું, છતાં આ જગતનો અંશ નથી, કારણ કે હું જ તો સર્જનનો મૂળ સ્ત્રોત છું બરાબર. અહીં ગાડી ભગવાન કહે છે સર્જન ક્યાંથી થાય છે? તો એ ભગવાનમાંથી થાય છે બરાબર ને. તો આપણે અહીંયા આપણી આજુબાજુ જે કાંઈ પણ જોઈએ છે, સૂર્ય, ચંદ્ર, એ બધું જ, આમ તો સૂર્ય અને ચંદ્ર ને ભગવાનની છે ને આંખો તરીકે પ્રભુપાદે એમના પરપટના અંદર લખ્યું છે બરાબર. તો એ બધી જ વસ્તુ કોના વડે છે? ભગવાન વડે છે. સર્જન ભગવાન વડે છે, પરંતુ ભગવાન આ બધાના અંદર હોતા નથી. આ બધું જ ક્યાંથી પ્રકટ થાય છે? ભગવાનમાંથી થાય છે. નેક્સ્ટ માતાજી. અને દરેક સર્વ જીવોનું પાલન કરતા કોણ છે? એ ભગવાન છે. જેવી રીતે સર્વત્ર વહેનારો પ્રબળ વાયુ હંમેશા આકાશમાં સ્થિત રહે છે, તેવી રીતે ઉત્પન્ન થયેલા સર્વ પ્રાણીઓને મારામાં રહેલા જાણ બરાબર. તો આ જે આપણે આગળ પણ જોયો હતા કે જે ભગવાનના સારા એવા ભક્ત હોય ને બરાબર, સારા સંન્યાસીને દરેક જીવના અંદર ભગવાનના દર્શન થાય છે બરાબર ને. તો અહીંયા જેવી રીતે આપણો એ પૃથ્વી છે બરાબર. પૃથ્વીના ગોળાની અંદર જે વાયુ છે, હે ને, તો એ કેવું એક બાર અહીંયાથી અહીંયા જાય, પરંતુ એની સાથે જે વસ્તુઓ છે એને ત્યાંથી લઈ જઈ શકતું નથી બરાબર. તો જેવી રીતે પ્રબળ વાયુ હંમેશા આકાશમાં સ્થિત રહે છે, તેવી જ રીતે ઉત્પન્ન થયેલા સર્વ પ્રાણીઓને ભગવાન કહે છે કે મારામાં રહેલા જાણ. એ બધા જ કેવા છે? ભગવાનના અંદર રહેલા છે. નેક્સ્ટ માતાજી. તો હે કુંતી પુત્ર, કલ્પના અંતે સમગ્ર ભૌતિક સર્જન મારી અંદર પ્રવેશે છે અને અન્ય કલ્પના આરંભમાં હું તેમને મારી શક્તિથી પુનઃ ઉત્પન્ન કરું છું. કેવી રીતે? તો ભગવાન સર્જન પણ કરે છે અને વિનાશ કરતા પણ કોણ છે? ભગવાન છે બરાબર. અને પાલન કરતા પણ ભગવાન છે. આપણને તો એવું થાય કે બ્રહ્મા, વિષ્ણુ ને મહેશ છે બરાબર ને, જે ભગવાનનું શું કહેવાય, આપણી આ સૃષ્ટિનું સર્જન કરે છે, વિનાશ કરે છે, મહેશ છે, અને પાલન કરતા ભગવાન છે બરાબર. તો આપણે આગળ પણ જોયું, હે ને, જે આપણો ગોલોક ચાર્ટ હતો એના અંદર શિવજી ક્યાં છે, પછી બ્રહ્માજી ક્યાં છે, અને ભગવાન ક્યાં છે બરાબર ને. તો આ બધી જ વસ્તુ ક્યાં છે? ભગવાનના અંદરથી જ ચલાયમાન છે. તો કલ્પનાંત એટલે બ્રહ્માજીનું આયુષ્ય બરાબર. બ્રહ્માજીનો દિવસ, બ્રહ્માજીનો દિવસ જેવો પૂરો થાય, જ્યારે રાત પડે છે ત્યારે બધા જ આપણે શું કરીએ છીએ? ભગવાનના અંદર પ્રવેશી જઈએ છીએ. અને બીજા કલ્પના આરંભમાં ભગવાનની શક્તિથી કેવા થાય છે? પુનઃ ઉત્પન્ન કરે છે. તો આપણે નેક્સ્ટ સ્લાઇડ માતાજી. તો આ જે કાંઈ પણ આપણે જોઈએ છે ને એ તો માત્ર અંશ રૂપનું છે બરાબર. આપણે જેટલું પણ આ ભગવાન અહીંયા ગાડી કે છે એ તો અંશ છે માત્ર. ભગવાનની શક્તિ તો અમાપ છે, મતલબ કે ઘણી જ બધી છે બરાબર, જેને અનંત છે. તો આપણે એ સમજી શકીએ એવું નથી બરાબર ને. બહુ જ મતલબ કે બહુ એડવાન્સ લેવલનું આ જ્ઞાન છે. તો સંપૂર્ણ દ્રશ્ય જગત મારે આધીન છે. તે મારી ઈચ્છાથી વારંવાર આપમેળે જ પ્રકટ થયા કરે છે અને મારી જ ઈચ્છાથી અંતે વિનષ્ટ પણ થઈ જાય છે. ભગવાનને માત્ર એક ઈચ્છા કરવાની રહે છે. આપણને લાગતું હોય કે કેટલી મોટી વસ્તુ છે એક બ્રહ્માંડના અંદર. અહીં કલ્પક્ષ એટલે બ્રહ્માજીનું ડે છે. યસ પ્રભુજી, થેન્ક યુ. તો અહીંયા ગાડી એવું કહે છે કે જ્યારે ભગવાનની ઈચ્છાથી બરાબર, કે આનું સર્જન પણ કરવું હોય કે વિનાશ પણ કરવું હોય ને, તો એ બધી જ વસ્તુ ભગવાનને માત્ર ને માત્ર એક ઈચ્છાથી થાય છે. ભગવાને ખાલી એક ઈચ્છા જ કરવાની રહે છે, હે ને. તો આપણે જોઈ શકીએ કે આ બધી જે વસ્તુ જે છે ભગવાનની શક્તિ કેટલી અમાપ છે બરાબર. નેક્સ્ટ વાત છે.
એટલે આપણે અહીંયા જેટલું પણ આપણે જોઈ શકીએ છીએ બધું જ ભગવાનને આધીન છે, આપણાથી સ્વતંત્ર કઈ જ નથી. આ બધી જ વસ્તુ જે છે એના સ્વામી કોણ છે? ભગવાન છે. તો હે ધનંજય, આ સર્વ કર્મો મને બાંધી શકતા નથી. હું જાણે કે ઉદાસીન રહેલો હોઉં તેમ આ સર્વ ભૌતિક કર્મોથી સદાય વિરક્ત રહું છું. તો હવે આપણને ખબર પડે કે બધી જ વસ્તુ ભગવાનના અંદરથી ઉત્પન્ન થાય છે. તો આ ભૌતિક જગત છે એ પણ ભગવાનના અંદરથી ઉત્પન્ન થાય છે. તો ભૌતિક જગતના અંદર બરાબર કોણ આવે છે? ભગવાનની માયા શક્તિ આવે છે. તો એ માયા શક્તિના અંડરમાં કર્મ ક્યાં આગળ લડે છે? આપણને કર્મના ફળ ક્યાં લાગે છે? કર્મ ક્યાં આપણે કરી શકીએ છીએ? તો એ ભૌતિક જગતમાં કરી શકીએ છીએ. બાકી ભગવાનના ત્યાં આગળ તો એવું કાંઈ નથી. બરાબર. તો આ બધી જ વસ્તુ ભગવાનના અંડરમાં છે. એટલા માટે ભગવાનને પણ આ જે કર્મો છે એ ક્યારેય એમને લાગુ પડતા નથી. એ હંમેશા એમનાથી અલિપ્ત રહે છે. નેક્સ્ટ માતાજી. જેમ કે પ્રભુપાદ એમના પરપટમાં લખે છે કે આપણે કેવા છે કે આપણું મન અને આપણું શરીર બરાબર એ બંને અલગ છે, પરંતુ ભગવાનનું મન, ભગવાનનું શરીર, ભગવાનનું જે આત્મા છે એ બધા કેવા છે? એ સરખા છે. એટલે ભગવાનના નામ, ગુણ, રૂપ, લીલા એ કશામાં કોઈ જ ભેદ નથી. બરાબર. ભગવાન એવા છે. પછી અહીંયા આગળ કહે છે કે હે કુંતી પુત્ર, મારી શક્તિઓમાંની એક એવી આ ભૌતિક પ્રકૃતિ મારી દેખરેખ હેઠળ કાર્ય કરે છે અને સર્વ ચર તથા અચર જીવોને ઉત્પન્ન કરે છે. તેના શાસન હેઠળ આ જગત વારંવાર સર્જાય છે અને વિનષ્ટ થાય છે. એટલે આપણે આજુબાજુ આપણું જેટલું કંઈ પણ જોઈએ છે, આ ભૌતિક પ્રકૃતિ જેટલી પણ છે ભગવાનના ઓર્ડર પ્રમાણે કામ કરે છે. બરાબર. આમ કહેવાય કે શું કહેવાય, જેટલા પણ દેવી દેવતાઓને બધા અહીંયા જેટલા ભૌતિક પ્રકૃતિના અંદર જેટલા બી આવે છે બરાબર, સૂર્ય, ચંદ્ર, આ તે બધું, તો એ લોકો તો ઇવન શું કહેવાય ભગવાનના ડરના અંદર પણ કામ કરે છે. બરાબર. કારણ કે ભગવાનનો ઓર્ડર છે. હે ને? તો અહીંયા ગાડી એવું જ કે છે કે આ ભગવાનની એક નાની અમથી એવી એક અંશ માત્ર છે, ભગવાનની જ શક્તિ છે કે જેનાથી ભગવાનના દેખરેખ હેઠળ કાર્ય કરે છે. અને આ બધી જ વસ્તુ મતલબ કે જ્યારે વિનાશ થાય છે બધું જ શું થાય છે? એના અંડરમાં જ થાય છે, ભગવાનના અંડરમાં જ થાય છે. નેક્સ્ટ. તો કૃષ્ણ માનવ સ્વરૂપમાં આવે છે ત્યારે માયાના પ્રભાવ હેઠળ આવે છે નહીં. બરાબર. ભગવાનને માયા લાગુ પડતી નથી. કેમ? કારણ કે ભગવાન તો માયાધીશ છે અને માયા એના અંડરમાં કામ કરે છે. અને બીજું કે આપણે જોયું કે ભૌતિક પ્રકૃતિ છે એ ભગવાનની શક્તિ છે. બરાબર. તો ભૌતિક પ્રકૃતિના માયા ક્યાં આવે છે? જ્યાં ભૌતિક પ્રકૃતિ છે ત્યાં આગળ માયાદેવીનું રાજ્ય હોય છે. બરાબર. આપણે પેલા દિવસે જોયું બ્રહ્માંડનું જયારે ભગવાન શું કહેવાય પેલું સર્જન ને એવું કરે છે તો માયાદેવી તો ત્યાં આગળ હોય છે, એના આગળ ત્યાં ઉપર હોતા નથી. બરાબર. ત્યાં આગળ એમનું કઈ નથી ચાલતું. એટલા માટે અહીંયા આગળ ભગવાનને કોઈ કર્મ લાગતા નથી અને ભગવાન માયાના અંડરમાં હોતા નથી, કારણ ભગવાન તો માયાધીશ છે. તો ભગવાન કહે છે કે હું જયારે મનુષ્ય રૂપે અવતરું છું ત્યારે મૂર્ખ લોકો મારી ઉપહાસ કરે છે. તેઓ સચરાચરના સર્વોપરી સ્વામી તરીકે મારી દિવ્ય પ્રકૃતિને જાણતા નથી. બરાબર. ઘણા બધા લોકો આપણને અત્યારે એવું થાય, ઇવન હમણાં જ આપણે અત્યારે આટલું બધું આપણને પ્રભુપાદ કહે છે, સમજાવે છે અને ભગવાન પણ આપણને કહે છે, પરંતુ આપણને વિશ્વાસ નથી કે ભગવાન કૃષ્ણ કે આપણા જે 2 હાથ 2 પગ વાળા વ્યક્તિ થઈને એ કેવી રીતે આ બધું કરી શકતા હશે? ભગવાન જે બોલે છે. બરાબર ને? તો આપણને એ નથી ખબર પડતી. પરંતુ ભગવાન અહીંયા જાતે કહે છે કે હું જ્યારે અવતરું છું ને ત્યારે આવા મૂર્ખ લોકો જે ભગવાનને ભગવાન નથી માનતા ને એ કેવી કેટેગરીમાં છે? મૂર્ખ છે, મૂઢા છે. બરાબર. તો આવા મૂર્ખ લોકો શું કરે છે? ભગવાનનો ઉપહાસ કરે છે અને શું કરે છે કે આ સચરાચરના સર્વોપરી સ્વામી તરીકે ભગવાનની પ્રકૃતિને જાણતા નથી. આપણે જોયું છે ને, દુર્યોધન હતા, શકુની હતા, એ વખતે જયારે ભગવાન હતા ત્યારે એમને ભગવાન તરીકે નથી માન્યા. રાવણ હતો, એમને રામને ભગવાન તરીકે નથી માન્યા. બરાબર ને? તો એવા મૂર્ખ લોકો તો અત્યારે પણ આપણે છે, આપણી આજુબાજુ પણ ઘણા બધા છે. આપણે એમને ખાલી હરે કૃષ્ણ બોલવા કહીશું ને તો લોકો નહીં બોલે, જય શ્રી કૃષ્ણ બોલવા કહીશું તો નહીં બોલે. બરાબર ને? ઇવન આપણે એમને કહેવા જઈશું કે ભાઈ ભગવાન કૃષ્ણ છે, ના ના ના, તમે હમણાંથી આ બધું ના, અમર તો છે અમારા ભગવાન. બરાબર ને? તો શું કરે છે? આવા મૂર્ખ લોકો ભગવાનનો ઉપહાસ કરે છે અને ભગવાનની દિવ્ય પ્રકૃતિને જાણતા નથી. નેક્સ્ટ માતાજી. તો જે લોકો આવી રીતે મોહગ્રસ્ત થયેલા છે તેઓ આસુરી તથા નાસ્તિક વિચારો પ્રત્યે આકર્ષાય છે અને આ મોહગ્રસ્ત અવસ્થામાં તેમની મુક્તિ માટેની આશા, તેમના સકામ કર્મ અને તેમનું જ્ઞાન સંવર્ધન એ બધા જ વ્યર્થ થઈ જાય છે. ભલે ને ગમે તેટલા વેદ પુરાણ ભણ્યા હોય, ગમે તેટલા ચોપડા ભણ્યા હોય, પણ બધું વ્યર્થ થઈ જાય છે. કેમ? કારણ કે આ લોકો
કેવા છે? મૂઢા છે, મૂર્ખ છે. કેમ એવું છે? કારણ કે માયા વડે એ લોકોનું જે જ્ઞાન જે છે હરાઈ ગયું છે, બરાબર. આસુર અને નાસ્તિક વિચારો વાળા છે. તો કે શું કરશે ખબર આવા લોકો? કે તમારે ભગવાનને ભોગ લગાડવાની શું જરૂર છે? રોજ માળા કરવાની શું જરૂર છે? રોજ સવારે મંદિર જવાની શું જરૂર છે? રોજ સવારે ઉઠીને મંગલા કરવાની શું જરૂર છે? રોજ એકાદશી કરવાની શું જરૂર છે? ભગવાને જ આ બધું આપણને ખાવા આપ્યું છે, તો આપણે ઉપવાસ શું કરવા જોઈએ? ભગવાને આપણને આપ્યું છે. ભગવાન થોડા એમની સાથે ખાવાના હતા? ભગવાન તો કેટલા? તમે જ તો કહો છો કે ભગવાન તો દરેક વસ્તુના સ્વામી છે, તો એમને ભગવાનને આ ભોગ લગાડવાની શું જરૂર છે? બરાબર ને? તો એ લોકો આપણને આવા બધા ઉદાહરણ આપે કે એવી રીતે એ લોકો ભગવાનના અંદર આવા નાસ્તિક વ્યક્તિઓ છે, એ લોકો શું કરે છે? ભગવાનને ક્યારેય પ્રાપ્ત કરી શકતા નથી. ભલે એ લોકોએ ઘણું જ બધું જ્ઞાન સંવર્ધન કર્યું હોય, સકામ કર્મ કર્યા હોય, ઘણા બધા શું કહે સારા સારા કર્મ કર્યા હોય, કે બધું જ કર્યું હોય, તેમ છતાં ઇવન મુક્તિ માટેની આશા, બરાબર ને? જે હઠ યોગી હોય, જ્ઞાન યોગી હોય, છેલ્લે શું હોય કે ના મારે મુક્તિ જોઈએ છે, પરંતુ એને એ જ નથી ખબર કે ભગવાન કૃષ્ણ ભક્તિ જ અલ્ટિમેટ આપણો ગોલ છે. એ ના ખબર હોય તો આવા લોકો કેવા છે? મૂર્ખ છે, બરાબર. અને આ લોકો ભગવાનને પ્રાપ્ત થતા નથી. કેમ? કારણ કે મોહગ્રસ્ત થયેલા છે, બરાબર ને? ભૌતિક પ્રકૃતિના અંદર માયાથી મોહગ્રસ્ત થયેલા છે. નેક્સ્ટ. તો હવે કેવા લોકો ભગવાનને પ્રાપ્ત કરી શકે છે? બરાબર. અહીંયા આગળ ભગવાને આપણને એ પણ કહે છે કે હે પાર્થ, મોહગ્રસ્ત નહીં થયેલા મહાન પુરુષો, બરાબર, મહાત્માઓ દેવી પ્રકૃતિના રક્ષણ હેઠળ હોય છે. તેઓ સંપૂર્ણપણે ભક્તિમય સેવામાં નિમગ્ન રહે છે, કારણ કે તેઓ મને જ આદિ તથા અવિનાશી પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર તરીકે જાણે છે. તો આવા જે ભગવાનના મહાન ભક્તો છે, એ ભગવાનને પ્રાપ્ત કરે છે. કોણ? તો માધવેન્દ્રપુરી, બરાબર. અહીંયા આગળ જે ફોટો આપણને દેખાય છે એ કોનો છે? માધવેન્દ્રપુરીનો છે. તો માધવેન્દ્રપુરી તો એ ભગવાનના ખૂબ સારા એવા ભક્ત એને માધુકરી અને ત્યાં આગળ વૃંદાવનમાં એક જગ્યા પર બેસે છે, પરંતુ ભક્તિના અંદર એટલા લીન થઈ જાય છે કે હવે એમને માધુકરી પણ નથી કરતા, બરાબર. માધુકરી એટલે કે ભિક્ષા આપણે લઈ અને શું કહેવાય આપણું ગુજરાન ચલાવવાનું. તો હવે માધુકરી પણ નથી કરતા. તો શું કહેવાય? શું કરે છે? માત્ર ને માત્ર ભગવાનની ભક્તિ કરે છે, જાપ કરે છે. તો એક દિવસ ભગવાનને જાતે આવે છે ત્યાં આગાડી એક શું કહેવાય ગોપાલ બનીને, અને ત્યાં આગળ એમના માટે દૂધ લઈને આવે છે કે લો, મારી મમ્મીએ તમારા માટે મોકલાવ્યું, કે ઘણા દિવસથી તમે મધુકરી કરવા માટે આવતા નથી ને, એટલે તમારા માટે અહીંયા મોકલાવ્યું, બરાબર ને? તો એ જયારે માધવેન્દ્રપુરી એ ખાય છે અને એના પછી એ યોગ નિદ્રામાં જતા રહે છે, અને ત્યારે જાય છે ત્યારે ભગવાન સપનામાં આવે છે, કે છે કે આ તો હું જ હતો, અને જ્યાં ત્યાં આગળ ગોવર્ધનની તળેટીના અંદર કે ત્યાં આગળ મારા વિગ્રહ મળશે, ત્યાં મને બહુ ગરમી થાય છે, ત્યાંથી મને કાઢ, બરાબર ને? તો ત્યાં આગળ હવે માધવેન્દ્રપુરી ગામના લોકોને ત્યાંથી ઉઠે છે, અને જેવા ઉઠે છે ને એવા તો મતલબ કે પોતાની જાતને સંભાળી નથી શકતા, રડે છે કે હું ભગવાનને ઓળખી ના શક્યો. ત્યાં આગળ એ લોટો પડ્યો હતો, એક માટલી પડી હતી એક દૂધવાળી, બરાબર ને? પરંતુ પછી એમ પોતાની જાતને સંભાળે છે, લોકોને બોલાવે છે, કે છે કે ભગવાને આવી આવી આજ્ઞા કરી છે. ત્યાં જાય છે અને ગોવર્ધન ગિરિરાજ જે છે એમને કાઢે છે ત્યાંથી, એમની તળેટીમાંથી, અને ત્યાં આગળ ઘણું બધું પ્રતિષ્ઠા કરે છે, બધું કરે છે. પછી એક દિવસ ફરીથી ભગવાન આવે છે સપનામાં અને કહે છે કે મને બહુ ગરમી થાય છે ત્યાં આગળ, એમ તો કે મારા માટે મલઈ ચંદન લઈને આવો. તો મલઈ ચંદન ક્યાં મળે? તો કે તે તો ત્યાં પુરીમાં પડે, બરાબર ને? જગન્નાથપુરી છે ત્યાં. તો હવે છે એક વૃંદાવનથી જગન્નાથપુરી, બરાબર ને? એ બાજુ ત્યાં આગળ ઓડિશા, ત્યાં આગળ ચાલતા ચાલતા જાય છે. ત્યાં વચ્ચે કયા ભગવાનનું મંદિર આવે છે? બોલો તો. ગોપીનાથ. ગોપીનાથ, બરાબર ને? તો વચ્ચે ગોપીનાથ આવે છે. તો ત્યાં આગળ હવે આમનો તો નિત્યક્રમ હતો ને કે ભોગ લગાવીને આ બધું કરવાનું, તો ત્યાં આગળ સરસ ગોપીનાથ માટે ખીરનો ભોગ બનતો હોય છે. તો એની સ્મેલ એટલી સરસ આવતી હોય છે ને, તો માધવેન્દ્રપુરીને ખીર ખાવાની ઈચ્છા થઈ જાય છે. ત્યારે ઈચ્છા થઈ, તૈયારીમાં એને વિચાર આવે છે કે હજી ભગવાનને ભોગ નથી લાગ્યો ને મેં એવી ઈચ્છા કેવી રીતે કરી શકું ખીર ખાવા માટેની, બરાબર ને? તો એમ કરીને ત્યાંથી નીકળી જાય છે. ત્યારે ભગવાનને ભોગ લાગી જાય છે, અને જે મંદિરના જે પૂજારી હોય છે ને, એને અડધી રાત્રે ભગવાન સપનામાં આવે છે કે જ્યાં અમારા પિતાંબરની પાછળ છે ને ખીરનો વાટકો છે, લઈ જઈને આવી રીતે માધવેન્દ્રપુરી છે ને એને તું લઈને આપે. તો પેલા જે પૂજારી છે વિચાર કરે છે કે કેવી રીતે ત્યાંથી તમે બધું કે બંધ કરીને બધું જોઈને આવ્યા, કે તું જાને ત્યાં આગળ હશે. તો ત્યાં આગળ જાય છે અને ત્યાંથી ભગવાને એમના માટે ખીરની ચોરી કરી હોય છે. તો બજારમાં જઈને પેલા બૂમ પાડે છે કે માધવેન્દ્રપુરી કોણ છે? માધવેન્દ્રપુરી કોણ છે? 2-3 વાર બોલ્યા પછી કીધું કે ભાઈ માધવેન્દ્રપુરી, તમારા માટે ગોપીનાથે
તમારા માટે આ ખીરની ચોરી કરી છે, બરાબર ને? તો ત્યારથી નામ એમનું પડ્યું ખીર ચોરા ગોપીનાથ, બરાબર? તો ત્યાં આગળ ભગવાન એમના માટે કર્યું તો માધવેન્દ્રપુરી તો એ શું કહે ખુશ થઈ ગયા. ઇવન એ જે માટલી હતી એના ઠીકરા હતા એ પણ લઈને ત્યાંથી જતા રહ્યા. એમ કરીને આગળ બીજી પણ આખી એવી કથા છે. પરંતુ જે કહેવા શું માંગે છે કે જે ભગવાનના ભક્ત છે એ આનાથી કઈ બી વસ્તુથી મોહગ્રસ્ત થયેલા નથી હોતા. એ હંમેશા ભગવાનની સેવા કરે છે, બરાબર ને? એ લોકોને જે આ મહામાયા છે, મહામાયામાં એ લોકો હોતા નથી. એ લોકો હંમેશા યોગ માયાની અંદર હોય છે, બરાબર? તો એ લોકો સંપૂર્ણ ભક્તિમય સેવામાં નિમગ્ન રહે છે અને આવા જ લોકો જે છે ભગવાનને પ્રાપ્ત કરે છે. નેક્સ્ટ માતાજી. તો મહામાયા અને યોગ માયા વચ્ચે શું તફાવત છે આપણે જોયું. મહામાયા એટલે જે મૂર્ખ લોકો, બરાબર? 3 પ્રકૃતિના અંડરમાં છે, હે ને? આપણે વિવિધ પ્રકારની ઈચ્છાઓ કરીએ એ આપણી મહામાયાના અંડરમાં છે. અને જે યોગ માયાના અંદર છે આપણને એવું લાગે કે આપણી સામે જીવી રહ્યા છે, આપણા જેવા છે, પરંતુ એકચ્યુઅલમાં ભગવાન માટે કાર્ય કરતા હોય, બરાબર? એમને અલ્ટિમેટ ગોલ એમનો ખબર હોય, ભગવાન માટેને ભક્તિમય સેવામાં લાગેલા હોય છે. તો અહીંયા કે છે કે તે મહાત્માઓ આ મહિમાનું નિત્ય કીર્તન કરતા, દ્રઢ સંકલ્પ પ્રયાસ કરતા, મને નમસ્કાર કરતા, ભક્તિભાવે નિરંતર મને ભજે છે. શું કરે છે? સતતમ કીર્તયંતોમાં, બરાબર? તો મારી જ મહિમાનું નિત્ય કીર્તન કરે છે. અત્યારે આપણે રોજ આજે 50% કોર્સ પૂરો થઈ ગયો, 9મો દિવસ છે. રોજ 8 વાગે બેસીને આપણે શું કરીએ છીએ? ભગવાનનું કીર્તન કરીએ છીએ, બરાબર? દ્રઢ સંકલ્પ સાથે કે ના 18 દિવસ મારે કમ્પ્લીટ કરવાના જ છે, બરાબર? પછી મને નમસ્કાર કરે છે અને ભક્તિ ભાવે મને નિરંતર ભજે છે. નેક્સ્ટ માતાજી. તો એને કે છે મહાત્માઓ શું કરે, બરાબર ને? તો સતત કીર્તન કરે, ભક્તિ ભાવે ભગવાનને ભજે છે, દ્રઢ સંકલ્પ સાથે. તો ભગવાન અહીંયા ગાડી હવે શું કે છે કે હું આ બ્રહ્માંડનો પિતા, માતા, આશ્રયદાતા તથા પિતામહ છું. હું જ્ઞાનનો વિષય, વિશુદ્ધ કરતા તથા ઓમકાર છું. હું ઋગ્વેદ, સામવેદ તથા યજુર્વેદ પણ હું જ છું, બરાબર? અત્યાર સુધી જેટલા પણ ધર્મના લોકોના ભગવાનને આપણે જોઈએ, કોઈ પણ ના ભગવાન એવું નથી કહેતા કે હું માનો માતા કે પિતામહ, એવું કઈ જ નથી કહેતા. ભગવાન કે છે માતા પિતા તો ઠીક, પિતામહ પણ હું જ છું, દાદાજી પણ હું જ છું, દાદાના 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 પરદાદા પણ હું જ છું, બરાબર ને? તો અહીંયા આગળ બ્રહ્માંડના પિતા કોણ છે? ભગવાન શ્રી કૃષ્ણ. જ્ઞાનનો વિષય, આટલા બધા વેદ પુરાણો આપણે ભણવા છે, શા માટે? કારણ કે અલ્ટિમેટ જ્ઞાનનો વિષય જાણવા લાયક શું છે? ભગવાન કૃષ્ણ છે, ભગવાનની ભક્તિ છે. વિશુદ્ધ કરતા તથા ઓમકાર છે, બરાબર? ઋગ્વેદ, સામવેદ તથા યજુર્વેદ પણ કોણ છે? ભગવાન છે. આપણને ખબર છે કે ઋગ્વેદ, આ જે વેદ જે છે એ ક્યાંથી આવ્યું? બ્રહ્માજીથી પ્રકટ થયું છે, બરાબર? બ્રહ્માજીને કોને જ્ઞાન આપ્યું છે? ભગવાને આપ્યું છે. નેક્સ્ટ વાત છે. તો હે અર્જુન, હું જ ઉષ્ણતા આપું છું, હું જ વરસાદને રોકી રાખું છું તથા મોકલું છું. હું અમરત્વ અને સાક્ષાત મૃત્યુ પણ હું જ છું. ચેતન તત્વ તથા જળ તત્વ એ બંને મારામાં છે. તો આપણી આજુબાજુ આપણને જેટલું કાંઈ પણ દેખાય છે, બરાબર? ચલાયમાન, અચલાયમાન, ચેતન, જળ, બરાબર? એ બધી જ વસ્તુ ક્યાંથી આવે છે? ભગવાનમાંથી આવે છે. વરસાદ પડે છે, વરસાદ રોકે છે, એ બધું જે કાંઈ પણ થાય છે એ બધું જ ક્યાંના દ્વારા થાય છે? ભગવાન દ્વારા થાય છે. એટલે ચેતન, જળ તત્વ એ બધું જ ભગવાનમાં છે. નેક્સ્ટ માતાજી. તો જે મનુષ્યો વેદાધ્યયન કરે છે તથા સોમરસનું પાન કરે છે, તેઓ સ્વર્ગ પ્રાપ્તિ માટે પ્રયત્ન કરીને પરોક્ષ રીતે પૂજા કરે છે. તેઓ પાપ કર્મોમાંથી મુક્ત થઈને પુણ્યમય સ્વર્ગીય ઇન્દ્રલોકમાં જન્મ લે છે, જ્યાં તેઓ દેવતાઓની જેમ આનંદ ભોગવે છે, બરાબર? તો અત્યારે ઘણા બધા લોકો હોય કે ના આપણી શું ઈચ્છા હોય? અત્યારે ભગવદ્ ગીતા આપણે જાણ્યું ત્યાં સુધી, બરાબર? એના પહેલા તો બધાની એવી જ ઈચ્છા હોય ને, સ્વર્ગમાં જવું છે. ઇવન આપણે કંકોત્રીમાં કે પછી કોઈ મરી ગયા તો એવું લખે ને સ્વર્ગીય, બરાબર? સ્વર્ગીય એવું જ લખે ને, સ્વ, અને એના પછી એનું નામ લખતા હોય જે મરણ થઈ ગયેલા હોય. તો મતલબ એનો મતલબ એવો થયો કે આપણને હજી પણ સ્વર્ગમાં જ જવાની ઈચ્છા છે. સ્વર્ગ શું છે? તો સ્વર્ગ એક એવી વસ્તુ છે કે ત્યાં આગળ આપણા જ જેવા લોકો છે, પરંતુ એ લોકો કેવા છે? એમને થોડાક સારા વધારે કર્મ કર્યા છે, સારા, બરાબર? ભગવત કાર્ય. તો એ લોકોની સાથે શું છે કે એમની પાસે થોડીક વિદ્યાઓ વધારે છે, એમની પાસે શક્તિઓ વધારે છે, અને ત્યાં આગળ ઇન્દ્રિય સુખ માટેની બધી જ વ્યવસ્થા છે. ત્યાં આગળ કોઈ મહેનત કરવી પડતી નથી, બધું જ ઇઝીલી અવેલેબલ છે, બરાબર? તો એવી જ રીતે જયારે આપણે સ્વર્ગલોકમાં, સ્વર્ગીય ઇન્દ્રલોકમાં જન્મ લે છે, આવા જે લોકો છે જે વેદ અધ્યયન કરે છે, સોમરસનું પાન કરે છે, બરાબર? તો એ લોકોનું સારા કર્મ કરે છે, ત્યાં આગળ જાય છે, અને ફરીથી જેવા એ લોકોનું બધું પૂરું થઈ જાય છે, એમનું બેંક બેલેન્સ જેવું સારા કર્મોનું બેંક બેલેન્સ પૂરું થઈ જાય એટલે પાછા શું થાય છે? આવી જ રીતે અહીંયા ગાડી
કર્મભૂમિ ઉપર પાછા આવે છે, બરાબર. તો જેવા એ લોકોના પુણ્ય કર્મના ફળ પૂરા થઈ જાય છે ને ત્યારે મૃત્યુ લોકમાં પાછા આવે છે. અને એવી જ રીતે મનુષ્ય 3 વેદોના સિદ્ધાંતોમાં દ્રઢ રહીને ઇન્દ્રિય સુખ પામવા પ્રયત્ન કરે છે અને તેઓ નિરંતર જન્મ તથા મૃત્યુને પ્રાપ્ત કરતા રહે છે. તો આ ફોટામાં આપણને જોવાય એવી રીતે, બરાબર ને. એક સાયકલ ના ઉપર આપણે જઈએ છીએ તો પહેલા શું આવે છે, ઢાળ આવે છે, પછી ફરીથી ટેકરી આવે, પાછો ઢાળ આવે, ફરીથી ટેકરી આવે, બરાબર ને. પરંતુ આ રસ્તો પૂરો થતો નથી. એન્ડ ઇવન આપણને આ ચકડોળ પણ દેખાય છે, બરાબર. ચકડોળના અંદર આપણે બેઠા હોય, ટિકિટ આપી હોય, એ ટિકિટ આપણે શું કહેવાય એના અંદર હોય કે ભાઈ તમારે 5 આટા ફરવાના છે, બરાબર. તો જેવા આપણે ચકડોળમાં બેસીએ છીએ, ઉપર જઈએ છીએ, સારું લાગે છે, પાછું નીચે આવવું પડે છે, સારું લાગે છે. નીચે જેવું આપણે પૂરું થાય છે આપણે પાછું નીચે ઉતરી જવું પડે છે. તો એવી જ રીતે આપણે જયારે સકામ કર્મ કરીએ છીએ અને આપણે આ બધી વસ્તુમાં, બરાબર, જ્ઞાનના અંદર, કર્મયોગના અંદર, એ બધામાં આગળ વધીએ છીએ, ભક્તિ નથી કરતા, ત્યારે શું થાય છે, આપણને સ્વર્ગલોકની પ્રાપ્તિ તો થાય છે, પરંતુ ત્યાંથી ફરીથી આપણે અહીંયા જન્મ મૃત્યુના ચક્કરમાં તો ફરવું જ પડે છે. નેક્સ્ટ માતાજી. તો હવે એવું કહે છે કે જે ભગવાનની ભક્તિ કરે છે એ લોકોનું શું થાય છે, બરાબર. કે જે લોકો અનન્ય ભાવે મારા દિવ્ય સ્વરૂપનું સદા ચિંતન કરતા રહીને મને ભજે છે, તેમની જરૂરિયાતોની હું પૂર્તિ કરું છું તથા તેમની પાસે જે છે તેમનું રક્ષણ પણ હું કરું છું. તો અહીંયા જે લોકો પણ બેઠા છે અને રોજ જે ભગવદ્ ગીતાના અધ્યાયમાં આવે છે, ભગવદ્ ગીતાની ચર્ચા કરવામાં આવે છે, એ લોકોને પોતાનું તથા આજુબાજુના લોકોની કોઈ ચિંતા કરવાની જરૂર નથી. કેમ? કારણ કે અહીંયા આગળ ભગવાન એવું કે છે કે તે લોકોનું અને તેમની આજુબાજુ વાળાનું, એ બધાનું રક્ષણ ભગવાન જાતે કરે છે, બરાબર. તો આપણો તો ઓર્ડર ભગવાને લઈ લીધો છે, હે ને. આપણો જે કાંઈ પણ જે આપણી જવાબદારી છે, જવાબદારી ભગવાને લઈ લીધી છે. તો આપણે તો ભગવાનને શરણાગત થઈ જવું જોઈએ, હે ને. કે આપણને ખબર પડી ગઈ ને કે ભગવાન કૃષ્ણ એ જ સર્વોપરી છે, એ જ આપણા ભગવાન છે, બરાબર ને. તો પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર છે. તો ભગવાન કે છે કે જે લોકો અનન્ય ભાવે મારા દિવ્ય સ્વરૂપનું સદા ચિંતન કરે છે, ભગવાનનું દિવ્ય સ્વરૂપ કયું છે? તો એ જ છે, બરાબર, ભગવાન કૃષ્ણનું દ્વિભુજ મુરલી મનોહર શ્યામ સુંદર ત્રિભંગ લલિત સ્વરૂપ છે. તો એનું જયારે આપણે ચિંતન કરીને આપણે જયારે ભગવાનને ભજીએ છીએ ત્યારે આપણી જેટલી પણ જરૂરિયાતો છે, એ ભક્તોની જે જરૂરિયાતો છે એની પૂર્તિ કોણ કરે છે? ભગવાન કરે છે. અને એમની પાસે જે કાંઈ પણ છે એ બધી જ વસ્તુનું ભગવાન શું કરે છે? રક્ષણ કરે છે. નેક્સ્ટ. હવે બરાબર, આપણે કઈ રીતે ભગવાનનું ચિંતન કરી શકીએ, કઈ રીતે આપણે ભગવાનને યાદ કરી શકીએ, બરાબર ને. તો શું કે છે ભગવાન કે જો કોઈ મનુષ્ય પ્રેમ તથા ભક્તિપૂર્વક મને પર્ણ, ફૂલ, ફળ કે જળ અર્પણ કરે છે તો હું તેનો સ્વીકાર કરું છું. ઘણા બધા કહે કે શું જરૂર છે ભાઈ ભોગ ધરાવવાની, ભગવાને આપ્યું છે ને તો ખાઓ ને આપણે, બરાબર. ભોગ ધરાવવાની શું જરૂર છે? પરંતુ અહીં ગાડી ભગવાન જાતે કે છે, પત્રમ પુષ્પમ ફલમ તોયમ યોમે ભક્ત્યા પ્રયચ્છતિ તદહમ ભક્તિ ઉપહ્યતામ અસ્નામી પ્રયતત્મનઃ. કે જે લોકો મને ભક્તિ ભાવે શું કરે છે? પર્ણ, ફૂલ, ફળ તથા જળ, બરાબર. આટલી વસ્તુ આપણે ભગવાનને ભોગ ધરાવવો જ જોઈએ. શું કામ આપણે ચોથા દિવસથી ભગવાનને ભોગ ધરાવીએ છીએ, બરાબર ને? કેમ? કારણ કે ભગવાન અહીંયા આગળ જાતે કે છે કે ચાલો આપણા ઘરે જમવાનું નથી બનતું, કઈ વાંધો નહીં, આપણી પાસે પર્ણ તો હોય, ફૂલ તો હોય, જળ તો હોય, કઈ જ ના હોય તો પાણી તો બધાના ઘરે હોય ને. તો શું આપણે ભગવાનને તુલસી પત્ર સાથે પાણી ના ધરાવી શકીએ? જો આપણે ભગવાનને ભક્તિપૂર્વક, આપણે ભાવપૂર્વક જયારે આપણે ભગવાનને આ 4 વસ્તુમાંથી કઈ પણ આપણે ધરાવીશું તો ભગવાન તેનો સ્વીકાર કરે છે. નેક્સ્ટ માતાજી. ભગવાન જાતે કે છે, બરાબર. ભગવાન ખોટું તો કહી નથી શકતા, હે ને. તો આપણે ભગવાન ઉપર વિશ્વાસ રાખવો જોઈએ. અને એવું પણ કીધું છે કે આ ભગવાન ખોટું નથી કહેતા. ભગવાનને ખબર છે કે આને મારી વાત પર વિશ્વાસ થયો, એટલા માટે એમને એક્ઝામ્પલ બી આપ્યા. જુઓ શું એક્ઝામ્પલ આપ્યા કે આવી જ રીતે જે સુદામા છે, સુદામાના તાંદુલ પણ આપ્યા હતા તો ભગવાને સ્વીકાર કર્યા હતા, બરાબર. સબરીના એઠા બોર પણ સ્વીકાર કર્યા હતા. ગજેન્દ્રએ એક ફૂલ અર્પણ કર્યું હતું ભાવપૂર્વક, બરાબર. તો એ પણ ભગવાન એના માટે આવ્યા હતા, બરાબર ને. તો આપણા માટે કેમ નહીં આવે? તો હે કુંતી પુત્ર, તું જે કાંઈ કરે છે, જે કાંઈ ખાય છે, જે કંઈ અર્પિત કરે છે અથવા દાન આપે છે અને જે તપસ્યા કરે છે તે સર્વ મને સમર્પણ કર. ભગવાન શું કે છે કે બધું તત્કુરુષ્વ મદ અર્પણ, મને જ અર્પણ કર, બરાબર. જે કાંઈ પણ આપણે કરીએ છીએ, જે ખાઈએ છીએ, જે અર્પણ કરીએ છીએ, દાન આપીએ છીએ, બધું જ કોને કરવું જોઈએ? આપણે ભગવાનને કરવું જોઈએ, બરાબર. તો આજે ઘણા જ બધા લોકોના ગ્રુપના અંદર છે ને, ઘણા બધા લોકોએ દાન કર્યું છે. ખૂબ સરસ, બરાબર. આવી જ રીતે આપણે આ ભગવાનના અંદર આપણે જયારે અર્પણ કરીશું તો આપણને ભક્તિ અવશ્ય પ્રાપ્ત થશે. કેમ નહીં આવે? ભગવાન આપણી પાસે, બરાબર, અવશ્ય આવશે. આપણે શ્રદ્ધા રાખવી પડશે. નેક્સ્ટ માતાજી. તો
હું ન તો કોઈનો દ્વેષ કરું છું. હવે શું કે છે કે જે લોકો આ તો કરે છે બરાબર, ઘણા બધા લોકોએ આજે દાન કર્યું છે, ઘણા બધા લોકો ભગવાનને ભોગ ધરાવે છે, ઘણા બધા લોકો ભગવાનની ભક્તિ કરે છે, પરંતુ જે લોકો નથી કરતા એ લોકોનું શું? ભગવાને તો કીધું છે કે કણ કણમાં હું છું, દરેક જીવાત્મામાં હું છું, બરાબર, બધું જ મારાથી છે, બધું જ મારી જ શક્તિનો અંશ છે. તો બીજા લોકો જે નથી કરતા તો શું એના અંદર ભગવાન નથી? એમાં પણ ભગવાન છે. કેમ? કારણ કે ભગવાન કોઈની સાથે પક્ષપાત કરતા નથી. તો આપણને જીવન જરૂરિયાત જેટલી વસ્તુઓ મળે છે એટલી જ વસ્તુઓ જે ભગવાનનો દ્વેષ કરે છે એ લોકોને પણ મળે છે. હવા, પાણી ને બધું મળે જ છે ને એને પણ, બરાબર, એને પણ બધી જ જરૂરિયાતો એની પૂરી થાય છે. કેમ? કારણ કે ભગવાન અહીંયા ગાડી કહે છે કે હું કોઈનો પક્ષપાત કરતો નથી, સર્વ પ્રત્યે સમભાવ રાખે છે, પરંતુ જે મનુષ્ય ભક્તિ ભાવે મારી સેવા કરે છે ને તે મારો પ્રિય મિત્ર છે. બરાબર, પક્ષપાત બધું આપે બધાને છે, પરંતુ ફેવરિટ કોણ છે એમનું? જે એમને ભક્તિ કરે છે, જે એમને ભોગ લગાડે છે, જે એમને બધું જ અર્પણ કરે છે, કર્મના ફળ ભગવાનને અર્પણ કરે છે, તે લોકો ભગવાનના પ્રિય મિત્ર છે. બરાબર, તો અહીંયા ગાડી કે છે કે મારા હોય અને હું પણ તેનાનો મિત્ર છું. નેક્સ્ટ. તો કૃષ્ણ બધા માટે સમાન કેવી રીતે હોઈ શકે, પરંતુ તે જ સમયે તેના ભક્તો માટે પક્ષપાત કેમ? બરાબર, એનું પણ આપણે જોઈ લીધું હે ને કે કોઈની સાથે પક્ષપાત નથી કરતા, પરંતુ જે ભક્તિ ભાવે એમને ભજે છે એના માટે તો એ ભગવાન હંમેશા એમના મિત્ર છે. આપણને બી ખબર ને, આપણે આ ભૌતિક જીવનના અંદર પણ હે ને આપણે આપણી મતલબ આપણું જે ફ્રેન્ડ સર્કલ હોય, ચલો ને ફ્રેન્ડ સર્કલની જ વાત કરીએ, બરાબર, બધાનું ફ્રેન્ડ સર્કલ હશે જ હે ને. તો એ ફ્રેન્ડ સર્કલના અંદર અમુક ફ્રેન્ડ એવા હોય કે આ તો મારી પાક્કી બેનપણી છે ને, મારો પાક્કો ભાઈબંધ છે, બરાબર, એને આપણી બધી જ વસ્તુ ખબર હશે, પરંતુ શું પેલા લોકો એના ફ્રેન્ડ નથી? અને ફ્રેન્ડશિપ ડે હશે તો ફ્રેન્ડશિપ ડે ના દિવસે બધાને ફ્રેન્ડશિપ બેલ્ટ તો બાંધશે જ, પરંતુ એના પાક્કા ફ્રેન્ડ કોણ હશે? બેસ્ટ ફ્રેન્ડ કોણ હશે? તો બીજું હશે ને, બરાબર. કેમ? કારણ કે એ લોકોની સાથે વાતચીત એ પ્રકારની થતી હશે, બરાબર, એ લોકોના રિલેશન થોડાક બીજા લોકો કરતા સારા હશે, એટલા માટે એવા છે. આપણે સ્કૂલના અંદર પણ જોઈએ તો ટીચર્સ માટે, બરાબર ને, ટીચર્સ માટે બધા જ જે બાળકો છે, સ્ટુડન્ટ છે, બધા કેવા છે? સરખા છે, બધાને સરખું જ ભણાવે છે, પરંતુ એના પણ ફેવરેટ કોઈ છે. કેમ ફેવરેટ છે? કારણ કે સ્ટુડન્ટ જે છે, શિક્ષક જે કરે છે એનું બધું માને છે, બરાબર, એની એક એક વસ્તુ એને માને છે, એટલા માટે એના ફેવરેટ છે. એટલા માટે ભગવાન અહીંયા ગાડી કહે છે કે હું કોઈની સાથે પક્ષપાત નથી કરતો, જેને જે જોઈએ છે બધું જ આપું છું, બધાની ઈચ્છા પૂરી કરું છું, પરંતુ જે મારી ભક્તિ કરે છે ને એ મારો ફેવરેટ છે, બરાબર ને. તો હવે અત્યંત ઘૃણાસ્પદ કર્મ કરનાર કોઈ મનુષ્ય જો ભક્તિ ભાવે મારી સેવામાં પરોવાયેલો રહે છે ને તેના સાધુ માનવો જોઈએ, કારણ કે તે પોતાનામાં નિશ્ચય યોગ્ય રીતે સ્થિત થયેલો છે, બરાબર. તો એ પોતાના નિશ્ચયમાં યોગ્ય રીતે સ્થિત થયેલો હોય તો ભલે ને આપણે ગમે તેટલા ખરાબ કર્મ પણ કેમ ના કર્યા હોય, પરંતુ જો આપણે ભક્તિ એકવાર પકડી લઈએ તો પણ કેવો છે? સાધુ છે. જગાઈ અને મધાઈનું એક બેસ્ટ એક્ઝામ્પલ અહીંયા ગાડી આપણને જોવા મળે છે, બરાબર. ચૈતન્ય મહાપ્રભુ અને નિત્યાનંદ મહાપ્રભુ જે છે તો પતિત પાવન છે ભગવાન, તો બરાબર. તો જગાઈ મધાઈને જો માફ કરી શકતા હોય, એમના ઉપર કૃપા કરી શકતા હોય, તો પછી આપણે તો શું છે? તો એટલે જલ્દી જેટલું બને એટલું આપણે ભક્તિનો રસ્તો પકડી લેવો જોઈએ. નેક્સ્ટ. ઓકે, તો શું કોઈ વ્યક્તિ પવિત્ર નામના જાપની શક્તિ પર પાપી કાર્યો કરી શકે? આનો જવાબ તમારે મને આપવાનો છે. રોજ આપણે માળા કરીએ છીએ, તો માળા કરવાથી આપણે પાપ કર્મો કરી શકીએ? બોલો કે ના, ચલો આજે હું પાપ કરું છું પછી માળા કરી દઈશ તો મારા પાપ ધોવાઈ જશે, એવું ચાલશે? બોલો. હરે કૃષ્ણ. ના, નહીં ચાલે. નહીં ચાલે? ના. નહીં ચાલે. ભગવાને તો ના કીધું જે મારું નામ લે છે એ લોકોને સર્વ પાપમાંથી મુક્ત થશે, તો પછી માળા કરીએ તો પાપ કરીએ તો ચાલે નહીં? કેમ નહીં ચાલે? બધા ના પાડે છે, ચેટબોક્સમાં લખે છે બધા નહીં ચાલે, પણ કેમ નહીં ચાલે? કોઈ હા લખ્યું છે? કોઈ હા નથી લખ્યું. બરાબર, બધા ના પાડે છે ને, તો આપણે એના ઉપર પાપી ક્રિયા નહીં, તો આપણામાં અને એક આવે છે ને જે શું કહેવાય, એક હાથી છે, બરાબર ને. તો હાથી શું કરે છે? તો પેલા રેતીમાં આળોટે છે, માટીમાં, અને પછી નદીમાં નાહી આવે છે, બરાબર. તો એ ચોખ્ખો થઈ ગયો, પાછો આવીને રેતીમાં આળોટે છે, તો એનો કોઈ મતલબ રહેતો નથી, એનો સ્નાન કરવાનો કોઈ મતલબ રહે છે? નહીં રહેતો, બરાબર. તો એવી જ રીતે આપણે જયારે માળા કરીએ છીએ, ભગવાનની ભક્તિ કરીએ છીએ, પછી આપણે એવી પાપી
ક્રિયાઓ કરીએ છીએ તો એનો કોઈ અર્થ નથી રહેતો, પરંતુ ભક્તિની એક ખાસિયત છે, જે લોકો ભક્તિ કરે છે ને એ લોકોને આવી પાપ વૃત્તિ જ જતી રહે છે, એ લોકોની નષ્ટ થઈ જાય છે. એટલા માટે ગમે તેવો મોટામાં મોટો પાપી હોય ને એ લોકોની પણ આવી જે વૃત્તિ છે ને એ ઓછી થતી જાય છે. એટલા માટે જ આપણે જો ઇસ્કોનના ઘણા બધા એવા કાર્યક્રમ ચાલે છે કે જેના અંદર જેલના અંદર જઈને પણ એ લોકો ભગવદ્ ગીતાનો આવી રીતે પ્રચાર ને એવું કરતા હોય છે, ભગવદ્ ગીતાના લેક્ચર્સ એ લોકો આપતા હોય છે, અને ઘણા બધા લોકોના જીવન બદલાયા હોય છે. બરાબર. નેક્સ્ટ તો અહીંયા આગળ કે છે કે તે તરત જ નહીં માતાજી, પેલું જ રહેવા દો. ઓકે, તો તરત જ ધર્માત્મા બની જાય છે અને સ્થાયી શાંતિ પ્રાપ્ત કરે છે. હે કુંતી પુત્ર, નિર્ભય થઈને ઘોષણા કર કે મારા ભક્તોનો કદાપી વિનાશ થતો નથી. એટલા માટે આપણે શું કરવું જોઈએ? બરાબર, ભલે આપણે આપણા ભૂતકાળમાં કે અત્યારે ગમે તેટલા પાપ કર્મ પણ કેમ ના કર્યા હોય, પરંતુ આપણે જો એકવાર ભગવાનને સર્વોપરી માનીને એમને શરણાગત થઈને એમની જયારે ભક્તિ સ્ટાર્ટ કરી દઈશું ને તો શું થશે? તરત જ ધર્માત્મા બની જાય છે અને સ્થાયી શાંતિ પ્રાપ્ત થાય છે. અને આવા ભક્તનો કદાપી વિનાશ થતો નથી. ભગવાન કે છે કે ઘોષણા કરી નાખ જા, બરાબર, બધાને કહી દે કે ભક્તનો કોઈ દિવસ વિનાશ થતો નથી, એવું ભગવાન જાતે કે છે. હે ને? નેક્સ્ટ માતાજી, નમે ભક્ત પ્રયશ્યતિ, એનો ક્યારેય વિનાશ થતો નથી. તો તારા મનને મારા નિત્ય ચિંતનમાં પરોવી દે, મારો ભક્ત થા, મને નમસ્કાર કર અને મારી જ પૂજા કર. એવી રીતે મારામાં સંપૂર્ણ રીતે તન્મય થઈને તું નક્કી મને પ્રાપ્ત કરીશ. શું કે છે ભગવાન? મન મના ભવ મદ ભક્તો મધ્યાજી મામ નમસ્કુરુ. બરાબર, કે મારામાં જ તારું જે નિત્ય ચિંતન જે છે મારામાં પરોવી દે. ભગવાનના કયા સ્વરૂપમાં? તો ભગવાનનું જે કૃષ્ણનું જે સ્વરૂપ છે, બરાબર, દ્વિભુજ મુરલી મનોહર ત્રિભંગ લલિત જે ભગવાનનું સ્વરૂપ છે, આપણે હંમેશા એનું ચિંતન કરવું જોઈએ. ભગવાન કૃષ્ણના ભક્ત થવું જોઈએ અને ભગવાનને નમસ્કાર કરવા જોઈએ અને ભગવાનની પૂજા કરવી જોઈએ. એ રીતે ભગવાનના અંદર જો સંપૂર્ણ તન્મય થઈને આપણે જયારે ભક્તિ કરીશું ત્યારે છેલ્લે શું કરીશું? આપણે ભગવાનને પ્રાપ્ત અવશ્ય કરીશું, એવું ભગવાન અહીંયા ગાડી કહે છે. નેક્સ્ટ માતાજી, કઈ રીતે કરી શકાય? બરાબર, માળા કરવાની છે, ભોગ લગાવવાનો છે, રોજ ભગવાનને નમસ્કાર કરવાના છે. બરાબર, નમસ્કારનું બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. નમસ્કાર મતલબ આપણી સંપૂર્ણ શરણાગતિ. આપણે ભગવાનના સેવક છે, આપણે દાસ છે ભગવાનના. બરાબર ને? આપણે આત્માનું એક જ કાર્ય છે ભગવાનની સેવા કરવાનું. તો આપણે દાસત્વ શીખવાનું જોઈએ, પરંતુ અત્યારે ઘણા બધા લોકો શું ભગવાન બનવાની એમની ઈચ્છા છે, એટલા માટે ભગવાનને ક્યારેય નથી પામી શકતા. બરાબર, તો આપણે હંમેશા ભગવાનના દાસ બનીને રહેવું જોઈએ, ભગવાનની ભક્તિ કરવી જોઈએ અને છેલ્લે ભગવાન પ્રાપ્ત થશે. બરાબર, તો અહીંયા આગળ અધ્યાય 9 આપણો પૂર્ણ થાય છે. વાંછાકલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યૈવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંત કોટિ વૈષ્ણવવૃંદ કી જય. શ્રીલા પ્રભુપાદ કી જય. ભગવદ ગીતા કી જય. શ્રીલા ગુરુ મહારાજ કી જય. જય શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્તવૃંદ. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે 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 રામ હરે રામ હરે રામ